हरे कृष्णा जंखना बारोट जी। हरे कृष्णा नाना नाना वैष्णव भक्तों हरे ने कृष्ण प्रभु। हाथ जोड़े। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा मेहुल जी, शिल्पा जी। हरे कृष्णा नाना नाना प्रभु जी, मेहुल जी, हीर पटेल जी, हीना जी, डॉक्टर दीप्ति पंड्या जी, अमित वोरा जी, कोमल निमावत जी, मीनाक्षी बेन व्यास जी, उर्मिला साधु जी एंड नेहा जी। વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું તમારું બધાનું સ્વાગત છે. ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ સાથે આપણે આજનો અધ્યાયની શરૂઆત કરીશું. હીર પટેલજી, યસ, તમને co-host બનાવી દઉં છું. જંખનાજી અને હીર પટેલજી, તમને બંને co-host પરમિશન આપી છે. ચેટ બોક્સ ચેક કરજો. હરે કૃષ્ણ. કાંઈ પ્રશ્ન હોય તો તમે રિપ્લાય કરી શકો છો ચેટ બોક્સમાં, કોઈને ગાઈડ કરી શકો છો. ઓકે, અને બાકી બેકગ્રાઉન્ડ નોઈસ ને કંટ્રોલ કરજો. યસ, ડોક્ટર દીપ્તિ પંડ્યાજી, તમને પણ co-host બનાવું છું. ઓકે, શરૂઆત કરીએ આજના સુંદર મજાનો અધ્યાય, 8મો અધ્યાય. શરૂઆત ભગવાનને ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરવાથી શરૂઆત કરીશું. સ્લાઇડ વિઝિબલ છે? તમને દેખાય છે? શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થઈ રહ્યા છે? हाँ प्रभु। યસ, થેન્ક યુ. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત શિલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. કોઈ ભાવપૂર્વક મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. हरे कृष्ण। हरे कृष्ण। બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ મંદિર નાનતુર તરફથી. આજે આપણે 39મી પેજ લેવલ 1 અને અધ્યાય 8માની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરીશું આગળનું થોડુંક નાનું એવું રિવિઝન થી. બરાબર, જેને શક્ય હોય લોકો વિડીયો ચાલુ રાખી શકો છો, જેથી હું તમારી સાથે કનેક્ટ થઈ શકું, પોસિબલ હોય એમ. ઓકે, તો પહેલો અધ્યાય તો બહુ સરળ છે. આપણે એના વિશે ઘણી વખત ચર્ચા કરી દીધી છે. 3 વ્યક્તિની મનસ્થિતિ, અર્જુનને યુદ્ધ ના કરવાના 5 કારણો. બીજા અધ્યાયનો પ્રશ્ન છે પતન થવાના 8 સ્ટેજ કયા કયા છે? બોલો, તમારા બધા માટે પ્રશ્ન છે. કોઈ પણ વ્યક્તિનું કોઈ પણ રીતના પતન થવું, બરાબર, આર્થિક રીતે પોતાનું યશનું પતન થવું, ઐશ્વર્યનું પતન થવું, સંપત્તિનું પતન થવું, બરાબર, પોતાનું શરીરનું પતન થઈને મૃત્યુ, સુસાઇડ કરી લેવું, આની પાછળ કઈ આખી એક ચેઇન જોડાયેલી છે? નોબડી? કોઈ નહીં? હરે કૃષ્ણ પ્રભુ, ટ્રાય કરું. હરે કૃષ્ણ. યસ પ્લીઝ. બધાનું બેઝ છે લસ્ટ, એટલે તમે ડિઝાયર કરો
ઓકે તો મળે તો ગ્રીડ થાય, ડિઝાયર સેટિસ્ફાઈ થઈ જાય તો ગ્રીડ થાય, ને અનસેટિસ્ફાઈડ રહે તો એંગર આવે, એંગર અને એંગર માંથી બુદ્ધિ ભ્રષ્ટ થાય એટલે bewilderment ઓફ મેમરી, યા ઇન્ટેલિજન્સ લૂઝ થાય એટલે ડિલ્યુઝન થાય, અને હા આસક્તિ પણ વધી જાય એનાથી, ડિઝાયરથી, એટલે પતન થાય પછી. હવે બરાબર. મને સમજાય સ્ટેજ છે. બરાબર છે, થોડાક ક્રમ આડાવડા છે, બરાબર. અને ક્રમબદ્ધ યાદ આવે એના માટેની સૌથી સરળ પદ્ધતિ શું છે કે શ્લોકને યાદ રાખી લેવાનો, 62મો અને 63મો. બોલો ડોક્ટર દીપ્તિ પંડ્યાજી. ध्यायतो विषयान् હરી બોલ. અરે બોલ, અરે બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ ડોક્ટર દીપ્તિજી. તો શરૂઆત થાય છે પતનની. જાયતો એટલે કે કન્ટમ્પ્લેશન, સતત ચિંતન કરવું, ત્યાંથી શરૂઆત થાય છે. કોઈ પણ વસ્તુનું, કોઈ પણ વ્યક્તિનું સતત ચિંતન કરવાથી, હરે કૃષ્ણ પુષ્પાજી, વેલકમ, સંગ આસક્તિ થઈ જાય, બરાબર. સંગસ્તે સુપછાય તે, સંગાટ સંજાય તે, કામ આસક્તિ થઈ ગયા પછી એને ભોગવવાની ઈચ્છા થાય એટલે કે કામ, બરાબર. વોટ એવર, કોઈ પણ રીતના, બરાબર, એને ભોગવવાની ઈચ્છા, દેટ ઇઝ કામ. કામ હમણાં માતાજીએ કીધું એમ, બરાબર ને. કામથી શું થાય? જો પૂરું થઈ જાય તો લોભ ઉત્પન્ન થાય છે, ના બીજી વાર ભોગવવું છે. ના પૂરું થાય તો એંગર. અલ્ટિમેટલી કોઈ દી કોઈનું પૂરું થયું નથી. આપણી પાસે અલ્ટો હોય તો આપણને એમ થાય કે ના ના, હું છે ને ક્રેટા લઈ લઉં. ક્રેટા થોડા દિવસ ચલાવીને બાજુવાળા BMW લે તો આપણે થાય ના ના, હવે ક્રેટા ઠીક છે, BMW લઈ લઈએ. બાજુવાળા કોઈ પછી મર્સિડીઝ લાવે તો એમ થાય ના ના, મર્સિડીઝ. પછી ટીવીમાં અને એમાં જોઈએ કે ના ના, બેન્ટલી, બરાબર. તો આ કોઈ દી પૂરું થતું નથી, નેવર. તો અલ્ટિમેટલી શું ઉત્પન્ન થાય છે? ક્રોધ. કામાત ક્રોધો બીજાય તે, ને ક્રોધના કારણે ક્રોધાત ભવતી સમોહ, સમોહ થઈ જાય, ડિલ્યુઝન, બરાબર. અને સમોહ થઈ જાય ત્યારે શું થાય? સમોહા સ્મૃતિ વિભ્રમ. પેલા જે ટીચિંગ જે પ્રાપ્ત કરેલું છે ને, જે પનિશમેન્ટ, એ ભૂલાઈ જાય છે. એટલે સ્મૃતિ વિભ્રમ થઈ ગયું. ઓલરેડી એક આવું કન્ટમ્પ્લેશન કરેલું હતું, એક આવી ના કરવાની ઈચ્છાઓ કરેલી હતી, અને એ ઈચ્છા ના પૂરી થવાને કારણે ક્રોધ આવ્યો હતો, સ્મૃતિ ભ્રષ્ટ થઈ ગઈ હતી, મને પનિશમેન્ટ મળી હતી. આ વસ્તુ ભૂલાઈ જાય છે બીજી વખતે, બરાબર. અને પછી શું થાય? સ્મૃતિ વિભ્રમ, ત્યારે બુદ્ધિ નાશ થઈ જાય. સારા સારનો કમ્પ્લીટલી વિવેક ભૂલાઈ જાય છે, અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. અલ્ટિમેટલી શું થાય? પતન. બીજો અધ્યાય. ત્રીજા અધ્યાયમાં, પહેલા અધ્યાયમાં અર્જુનજીના યુદ્ધ ના કરવાના કારણો, બીજા અધ્યાયમાં એ બધા જ કારણોને ભગવાન છે એડ્રેસ કરે છે. બીજા અધ્યાયમાં આખી ભગવદ્ ગીતા ઓલ ઓવર મુખ્ય પાસાઓ કવર. એટલે આમ જોઈએ તો બીજા અધ્યાયના અંતે ભગવદ્ ગીતા આમ જોઈએ તો કમ્પ્લીટ થઈ જાય છે. પણ અર્જુન ત્રીજા અધ્યાયની શરૂઆતમાં ફરીથી પ્રશ્ન પૂછે, ભગવાન બધું એક સાથે સમજાવ્યું ને, તો આઈ એમ કન્ફ્યુઝડ. થોડું મને સ્ટેપ બાય સ્ટેપ સમજાવશો કે મારે જ્ઞાનમાં આગળ વધવું કે કર્મમાં? ભગવાન કે કઈ વાંધો નહીં, ચલો. ત્રીજા અધ્યાયમાં આખો કર્મયોગ આપે છે, બરાબર. સકામ કર્મયોગ છે. ભગવાન અર્જુનને સમજાવે છે, અર્જુન કર્મ તો કરવું પડશે, કર્મ કર્યા વગર રહી ના શકાય. ભગવાન એને મિથ્યાચારીની વ્યાખ્યા વિશે સમજાવે છે. મિથ્યાચાર તું બનીશ નહીં અર્જુન, બરાબર. તું એમ કે છો હું જંગલમાં જતો રહીશ, પણ ત્યાં તારી ચેતના સાથે આવશે, તો ત્યાં પણ તારો ક્ષત્રિય ધર્મ તો તને યાદ રહેશે, બરાબર. તો જ્યાં સુધી અભયમ નામનો ગુણ હૃદયમાં ડેવલપ ના થાય ત્યાં સુધી સંન્યાસની જોગવાઈ નથી. એ આપણે 16મા અધ્યાયમાં ચર્ચા કરીશું. પછી આપણને ભગવાને સમજાવ્યું કે કોના પ્રીત્યાર્થે કર્મ કરવું જોઈએ, કેવું કર્મ કરવું જોઈએ, ભોગ લગાડવાનો છે કોઈ પણ કર્મને. હરે કૃષ્ણ, વેલકમ. મારો અવાજ ક્લિયર છે ને બધાને? યશપાલસિંહજી બાપુ, જી પ્રભુ. બરાબર છે? કન્ટિન્યુ. પ્રભુ. થેન્ક યુ. તો યજ્ઞ ચક્રનું પાલન કરવાનું ભગવાને આપણે ત્રીજા અધ્યાયમાં કહ્યું. યજ્ઞ ચક્ર જે આપણે વેદોએ આપેલું છે તે અન્નાદ ભવતી ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવ, બરાબર. આવડું ચક્ર આખું પૂરું કરીને ભગવાનને અર્પણ કરવાનું આપણે સમજાવ્યું. રોલ મોડેલ વિશે વાત થઈ, અને મહત્વનો પ્રશ્ન પૂછ્યો, ભગવાન પાપનું કારણ કોણ? ત્યારે ભગવાન કામ વિશે આપણને સમજાવે છે ચોથા અધ્યાયમાં. હવે આના કન્ટિન્યુટીમાં ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપી દે છે. તો અર્જુનજી ફરીથી કન્ફ્યુઝ થઈને પાંચમા અધ્યાયની શરૂઆતમાં પૂછે છે, ભગવાન ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય?
એટલે ભગવાન 5મો અધ્યાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ આપે છે. 5મા અધ્યાયમાં આપણે ગોલોક ચાર્ટ ભણ્યા અને ગોલોક ચાર્ટ ની અંદર આપણે એ જોયું કે ભગવાનના પ્રથમ 3 પુરુષ અવતાર છે એનું નામ શું છે? તમારા બધા માટે પ્રશ્ન છે. ભગવાન કૃષ્ણના પ્રથમ પુરુષ અવતારો કયા કયા? 3 પુરુષ અવતાર છે. હાજી જયેન્દ્રજી બોલો. કારણોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય અને છેલ્લા કયા કીધા? બોલો બોલો. શિરોદક્ષ. શિરોદક્ષ. પહેલું મહાવિષ્ણુ, બીજું ગર્ભોદક્ષાય વિષ્ણુ, ત્રીજું શિરોદક્ષાય વિષ્ણુ. મહાવિષ્ણુ છે એના રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય. એક બ્રહ્માંડની અંદર ભગવાન પોતાનો વિસ્તાર કરીને પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ બને. એ ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય, ત્યાં બ્રહ્માજી ઉત્પન્ન થાય. એક કમળની દાંડીમાં 14 લોકની રચના કરે બ્રહ્માજી. 14 લોકમાં 84 લાખ યોનિઓને પૂર્વજન્મની ઈચ્છાઓ, પૂર્વજન્મના કર્મ પ્રમાણે અલગ અલગ લોક છે એલોટ કરવામાં આવે. કોઈને સ્વર્ગ એલોટ કરવામાં આવે, કોઈને પૃથ્વીલોક એલોટ કરવામાં આવે. દરેક જીવ સાથે ભગવાન એઝ એ પરમાત્મા તરીકે હૃદયમાં બિરાજમાન થવા માટે પોતે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે પોતાનો વિસ્તાર કરી દે. દરેક કણ કણમાં ભગવાન વિસ્તાર કરે. બરાબર. તો એ પરમાત્મા સ્વરૂપ છે. આ આપણે જોયું 5મા અધ્યાયમાં. અને પછી 6ઠા અધ્યાયમાં ખૂબ જ મહત્વનો પોઈન્ટ ધ્યાન યોગ વિશે આપણને ભગવાને સમજાવ્યું કે ઇઝ ઇટ પોસિબલ મેડિટેશન કરવું કળિયુગની અંદર શક્ય છે? તમે જે અષ્ટાંગ યોગને ફોલો કરવાની કોશિશ કરો છો ઘણા બધા, તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ અર્જુન તને શું લાગે છે? તો અર્જુન બહુ ક્લિયર કહે છે ભગવાન આ તો પ્રેક્ટિકલ નથી. ભગવાન તમે સમજાયું યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, પણ ભગવાન કળિયુગમાં તો શક્ય જ નથી. એવું નતું કે અર્જુનથી શક્ય નહોતું, આપણાથી શક્ય નથી એમ અર્જુન કહી રહ્યા છે. આપણાથી શક્ય નથી તો ભગવાન છેલ્લે કન્ક્લુઝન આપે ના ના અર્જુન તારી વાત સાચી છે. અલ્ટિમેટ જે યોગ છે એ ભક્તિ યોગ છે, નહીં કર્મયોગ, નહીં જ્ઞાન યોગ. બરાબર. નહીં કે સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, હઠ યોગ, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ. આ સાર નથી. અને આ હજી તમારે વધારે ક્લિયર કરવું હોય તો આપણે 12મા અધ્યાયમાં ભક્તિ યોગ જે અધ્યાયનું નામ જ છે ત્યાં વધારે ક્લિયર થશે. ત્યાં તમને ખબર પડશે કે અષ્ટાંગ યોગીઓને ભગવાને કઈ શ્રેણીમાં મૂકેલા છે, જ્ઞાન યોગીઓને ભગવાને કઈ શ્રેણીમાં મૂકેલા છે. ભક્તિની અલગ અલગ પદ્ધતિઓ છે, ભગવાનને પ્રાપ્ત કરવાની અલગ અલગ પદ્ધતિઓ છે. તો એમાં જ્ઞાન યોગી અષ્ટાંગ યોગીને કઈ શ્રેણીમાં મૂકેલા છે આપણે 12મા અધ્યાયમાં ચર્ચા કરવાના છીએ. હવે આ બધું છઠ્ઠા અધ્યાયના અંતે થયું પૂરું ને ભગવાને કહ્યું કે ભાઈ શ્રદ્ધાવાન ભજતે યોમામ, જે મને શ્રદ્ધાપૂર્વક ભજે ને અર્જુન સૌથી ઉત્તમ કક્ષાના વ્યક્તિ. ભગવાન તમને શ્રદ્ધાપૂર્વક ભજવું હોય તો પેલા તો અમારે તમારા વિશે જાણવું પડશે. થોડું તમારા વિશે કઈક ગાઈડન્સ આપો. 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન ત્યાંથી શરૂઆત થાય. ભગવાન પોતાના વિશે સમજાવવાની કોશિશ કરે છે. બરાબર. એમાં ભગવાન ઇન્દ્રિય ગમ્ય દિવ્ય જ્ઞાન બધું આપે છે. કેમ બધા જીવો કૃષ્ણ ભાવના અમૃતમાં નથી આવતા, કેમ બધા કૃષ્ણ ભક્ત નથી બની જતા, એના માટેના 2 શ્લોક ભગવાન કોટ કરે છે. આપણે જોયું હતું હજારોમાંથી કોઈક સિદ્ધિ પ્રાપ્ત કરે, એવા સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓ હજારોમાંથી કોઈ કૃષ્ણ ભક્ત બને. મતલબ કૃષ્ણ ભક્તિ ઇઝ રેરેસ્ટ છે, રેરેસ્ટ છે. બરાબર. એ બધી બાજુ નહીં જોવા મળે. બરાબર. ઘણી વખત તો આખા ગામમાં એક કૃષ્ણ ભક્ત જોવા મળે છે. બરાબર ને? નથી, બહુ રેર છે. બરાબર ને કિરણ પ્રભુ? રેર છે. આખા ગામમાં કોઈ હોતું નથી ને ખાલી એક પરિવાર હોય જે કૃષ્ણ ભક્તિમાં લીન હોય છે, કારણ કે રેર છે. હવે આપણે એવું માનીએ તો કે આ બીજા બધા કેમ નથી કરતા, આખું ગામ પરિવાર સમાજ તો નથી કરતો અને હું અલગ કરી રહ્યો છું. બરાબર. તો હું આની જેમ જ કરું, આપણે અલગ નથી પડવું. ભગવાન કે છે અલગ પડવું પડશે, કારણ કે આ બધાના બહુનામ જન્મનામ બાકી છે. તમે જેને જોવો છો એના હજી કરોડો જન્મ બાકી છે. તમારા કરોડો જન્મના અંત્યનું ફળ તમને કૃષ્ણ ભક્તિ સ્વરૂપે મળ્યું. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે તમારું થઈ ગયું અને એ લોકોનું બાકી છે. તો એને કરવા દો. બહુનામ જન્મનામ તમારા બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે થઈને વાસુદેવ સર્વમિતિ તમારું ક્લિયર થઈ ગયું છે, એટલે તમે કૃષ્ણ ભક્તિમાં આવ્યા છો. આ આપણને સમજાવવું જોઈએ. બરાબર. કે લોકોને બાકી છે. આપણે એમ પ્રચાર કરીએ છીએ, સમજાવીએ છીએ, કેમ ભક્તિમાં નથી આવતા? અરે બાકી છે. ભગવાન સ્વયં કે છે બહુનામ જન્મનામ. થોડું કઈ બાયોલોજીનું કે ફિઝિક્સ છે કે 2 વખત ચેપ્ટર ભણાવી દેશું ને ભક્ત બની જવાના છે? નહીં. ઓલરેડી હૃદયમાં સુકૃતિઓ હશે તો જ થવાના છે.
બરાબર. આપણે અત્યાર સુધીમાં 9 લાખ પાર્ટિસિપન્ટને ભગવદ ગીતાનું જ્ઞાન આપી દીધું છે. આપણી પાસે 9 લાખ દીક્ષિત ભક્તો છે ઇસ્કોન મેંગલુરુમાં છે. 9 લાખ શુદ્ધ ભક્તો છે આપણી પાસે નથી. બરાબર. આપણું કામ પ્રચાર કરવાનો છે. અંદર કૃષ્ણ બેઠા છે. બરાબર. એની સુકૃતિ મુજબ એને ભક્તિ પ્રાપ્ત થશે. બરાબર. આ બધી ચર્ચા કરતા કરતા આપણે એ જોયું 4 પ્રકારના છે ભગવાનને શરણે આવે, 4 પ્રકારના શરણે નથી આવતા. બરાબર. ભગવાન કોની સામે પ્રગટ થાય છે, ભગવાન નિરાકરવાદીઓને શું જવાબ આપે છે, ભક્તિમાં કોણ દ્રઢ થઈ શકે, તમને કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થઈ છે તો શું, તો કે ભાઈ યશામ તો અંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મણામ, કેટલાય બધા પુણ્ય કર્મો કર્યા ત્યારે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થઈ છે. તો કૃષ્ણ ભક્તોના ખૂબ જ વખાણ 7મા અધ્યાયમાં ભગવાન સ્વયં પોતાના શ્રીમુખથી કરી રહ્યા છે, જેથી જે લોકો કૃષ્ણ ભક્તિમાં ઉન્નત થવા માંગે છે એનો ઉત્સાહ વધે. બરાબર. એટલે ભગવાન વિશેનું તો જ્ઞાન છે જ 7મા અધ્યાયમાં, પણ ભગવાન એના ભક્તોને ગ્લોરીફાય કરી રહ્યા છે કે જેથી એનો ઉત્સાહ વધે. બાકી તમે આજુબાજુમાં નજર ફેરવો ને, માણસો છે એ અલગ અલગ કેટલી બધી ભક્તિઓમાં ગળાડૂબ છે કે જે શાસ્ત્રની વિરુદ્ધ છે. બરાબર. કેટલા એવા બાબાઓની ભક્તિ થઈ રહી છે, કેટલા એવા કે પીર ફકીરની ભક્તિ થઈ રહી છે કે શાસ્ત્ર વિરુદ્ધ છે. આપણા વૈદિક શાસ્ત્રોમાં નથી, છતાં માણસો કરી રહ્યા છે. ખૂબ જ દ્રઢ વિશ્વાસપૂર્વક જઈ રહ્યા છે. બરાબર. આપણા માણસો ચાદરો ચડાવવા જઈ રહ્યા છે માથે ઉપાડીને. બરાબર ને. આજુબાજુમાં નજર દોડાવો તમે. એટલે ભગવાન બહુ ક્લિયરલી 7મા અધ્યાયમાં કૃષ્ણ ભક્તોને ગ્લોરીફાય કરી. અને હવે 7મા અધ્યાયના અંતે છે ને અર્જુન થોડા કન્ફ્યુઝ થયા 2 શ્લોકમાં, અને એ શ્લોક ઉપાડી અને અર્જુન પ્રશ્ન પૂછે છે, અને જેના દ્વારા 8મો અધ્યાય આપણને પ્રાપ્ત થાય. 8મા અધ્યાયના 6 અલગ અલગ વિભાગ, અને પહેલા શ્લોકની અંદર અર્જુન ધડાધડ પ્રશ્ન પૂછે છે. શું પ્રશ્ન પૂછે છે? હે તો આગળના જે 7મા અધ્યાયના 28-29 શ્લોક હતા ને એ 2 શ્લોક ઉપાડી લે છે અને એમાંથી પ્રશ્ન પૂછે છે. શું? તો હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે ભગવાન? અચ્છા ભગવાન, આત્મા શું છે? સકામ કર્મ શું છે? ભગવાન, આ ભૌતિક જગત એટલે શું? ભગવાન, આ દેવો શું છે? કૃપા કરીને મને બધું સમજાવશો. પહેલા શ્લોકની અંદર અને બીજા શ્લોકની અંદર ટોટલ મળીને 8 પ્રશ્નો છે. બીજા શ્લોકની અંદર અર્જુન પૂછે છે કે ભગવાન અધિયજ્ઞ કોણ છે? આપણે બધા યજ્ઞ તો કરીએ છીએ, આપણે એમ થાય યજ્ઞનો ફળ ઇન્દ્રને પ્રાપ્ત થાય, શિવજીને પ્રાપ્ત થાય, ભગવાન વિષ્ણુને પ્રાપ્ત થાય, દેવી દેવતાઓને પ્રાપ્ત થાય. આપણે લોકો નવચંડી યજ્ઞ કરીએ છીએ. બરાબર ને. ઘણા બધા કરતા વાસ્તુ પૂજન કરીએ છીએ વાસ્તુદેવ માટે. તો ભગવાન અલ્ટિમેટલી અધિયજ્ઞ કોણ? આ બધા યજ્ઞનું અલ્ટિમેટલી ફળ ક્યાં જાય? તમે જેને અર્પણ કરો છો એ પણ ફળ કોને અર્પણ કરી દે? તો એનું નામ આપો મને. શરીરમાં ક્યાં રહે છે એનું નામ આપો. અને ભક્તિમાં પોરોયેલો મનુષ્ય અંતકાળે તમને કેમ યાદ રાખશે? ખૂબ જ મહત્વનો, ખૂબ જ પ્રેક્ટિકલ પ્રશ્ન. બરાબર. જીવનની મોટામાં મોટી પરીક્ષાઓ વિશે આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ. મોટામાં મોટી પરીક્ષા. તમને એમ થાય કે ભાઈ અમે તો બધી એક્ઝામ આપી દીધી, અમે ગ્રેજ્યુએશન થઈ ગયું, પોસ્ટ ગ્રેજ્યુએશન થઈ ગયું, જોબ કરીએ છીએ, હજી પ્રભુજી કઈ એક્ઝામ બાકી છે? કઈ એક્ઝામ બાકી છે જીવનની મોટામાં મોટી? બોલો. જીવનની મોટામાં મોટી એક્ઝામ મરણ, મૃત્યુ. ડેથ. બરાબર. સૌથી મોટામાં મોટી એક્ઝામ છે એ મૃત્યુ. જો તમને બધા સમાજની અંદર ઘણા બધા એવા કોર્सेस ચાલી રહ્યા છે કે જે તમને કઈ રીતના જીવન જીવવું એ સમજાવે છે, ઘણું બધું મોટિવેશન આપે છે. બિઝનેસમાં કેમ આગળ વધવું, આ બધા મોટિવેશન છે. તમને એ કોઈ સમજાવતું નથી, આપણને એ કોઈ સમજાવતું નથી કે મરવાનું કેમ છે. આની તો કોઈ ચર્ચા છે જ નહીં ને. બરાબર. મૃત્યુ જે છે, જે શાશ્વત છે, આવવાનું કન્ફર્મ છે, એના વિશે કોઈ ચર્ચા નથી, કોઈ સમજાવતું નથી મરવાનું કેમ છે. તો એના માટે આખો અધ્યાય. બરાબર. સાચી પરીક્ષા. જો મૃત્યુ સમયે આપણી સામે ફ્લેશબેક થશે. ફ્લેશબેક. આખી જિંદગી જે કર્મ કરેલા હશે ને, આખી સ્ક્રીન પ્લે થશે આપણી સામે. એક્ઝેક્ટલી સ્ક્રીન પ્લે. બરાબર. અને છેલ્લા આપણે એમાં આસક્તિથી બંધાઈ જઈશું. અને આપણે ભરત રાજાની કથા જોઈ હતી, યાદ છે? 3જા અધ્યાયમાં ભરત રાજાની આસક્તિ છેલ્લે શેમાં થઈ ગઈ હતી? બોલો. શેમાં આસક્તિ થઈ ગઈ? ભરત રાજા જેની પ્રેક્ટિસ કરતા હતા છેલ્લે, બરાબર, એમાં એની આસક્તિ થઈ અને ભરત રાજાને 2 બીજા જન્મ લેવા પડ્યા ભગવાનને પ્રાપ્ત કરવા માટે.
બરાબર. તો ભરત રાજા સ્વયં આપણને સમજાવી રહ્યા છે શ્રીમદ ભાગવતમની અંદર કે ભાઈ ચાન્સ નહીં લેતા તમે લોકો. બરાબર. જો પરીક્ષિત મહારાજ છે ને, એની પાસે 7 દિવસનો સમય હતો, પણ તમારી ને મારી પાસે 7 સેકન્ડ છે કે નહીં આપને ખબર નથી. ખબર છે ને? હવે તો એવું નથી કે ના ના 65 વર્ષ 70 વર્ષની ઉંમર છે ને ત્યાં સુધી વાંધો નથી. તમે જો તમારી આજુબાજુમાં નજર દોડાવો, હવે તો 15 વર્ષ 16 વર્ષ 17 વર્ષ ના બાળકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. નજર દોડાવી જુઓ. પેલા તો એવું હતું કે હાર્ટ એટેક કોને આવે, તો કે ભાઈ જેનું બોડી ફેટી હોય, જેને બીપી નો પ્રોબ્લેમ હોય, જેની ઉંમર 45 થી મોટી હોય, જેને કોલેસ્ટ્રોલ નું પ્રમાણ વધારે હોય, આવા લોકોને હાર્ટ એટેક આવે. હવે આજકાલ એવા લોકોને હાર્ટ એટેક આવી રહ્યા છે જેનું બોડી લીન એન્ડ થીન છે, પાતળું છે. બરાબર. જેને કોઈ બીપી કોલેસ્ટ્રોલ ની દવા ચાલુ નથી. બરાબર. આવા લોકોને પણ આવે છે. ખબર જ નથી પડતી. જીવનનું રાત્રે સુતા સવારે ઉઠીશું એની કોઈ ગેરંટી છે નહીં. જામનગરના એક ડોક્ટર છે, ડોક્ટર ગાંધી. બરાબર. યંગ ઉંમર છે, જે હમણાં તમે સમજો કે 10 વર્ષથી પ્રેક્ટિસ ચાલુ થઈ, હૃદયના ડોક્ટર છે. બરાબર. તો 14,000 થી વધારે હૃદયના સક્સેસફુલ ઓપરેશનો કરેલા. કેટલા? 14,000 થી વધારે. બરાબર. એક દિવસ રાત્રે ડોક્ટર સાહેબને દુખાવો ઉપડે છે, પોતાના ક્લિનિકે જાય છે, ઈસીજી કાઢી લે છે અને જોવે છે તો કે નોર્મલ છે. એની મેળે દવા લઈ લે છે, પાછા ઘરે જતા રહે છે. રાત્રે 2 વાગે પાછું થોડું દુખાવો ઉપડે છે, પાછા આવે છે અને જોવે છે તો કે ના ના બધું બરાબર છે. ગોળી લે છે અને ઘરે જઈને સુઈ જાય છે. સવારે ઉઠતા નથી. 7 વાગે પત્ની ઉઠાડવા જાય છે, ત્યાં પ્રાણ પખેરું ઉડી ગયું છે. હાર્ટના સર્જન છે, એને પોતાને ખબર નથી પડી કે મને હાર્ટ એટેક આવી રહ્યો છે. વિચાર કરો, જે હાર્ટના સર્જને કેટલાય બધા જીવોને બચાવ્યા છે હાર્ટ એટેકમાંથી. સક્સેસફુલ સર્જરી કેટલાય, હમણાંનું ઉદાહરણ છે, તમે ગૂગલ કરજો, ડોક્ટર ગાંધી જામનગર. બરાબર. તમે વિચાર કરો કે પોતે હાર્ટના સર્જન, આટલા મોટા મોટા થોથાઓ ભણી લીધા, કેટલા વર્ષ સુધી બરાબર માથાના વાળ સફેદ થઈ ગયા ભણતા ભણતા ભણતા, પોતાને જુવાની આખી ત્યજી દીધી છે. બરાબર ને? ડોક્ટર બનવામાં આટલું બધું જ્ઞાન પ્રાપ્ત કરવાને અંતે પણ ખબર ના પડે કે મૃત્યુ મારી નજીક છે. બરાબર ને? એને નકારી શકાતું નથી. આ છે શાશ્વત સત્ય, જે આપણી સામે પણ છે. બરાબર. તમારી ને મારી સામે છે. એટલે જેટલું વહેલું થાય એટલું સમજી લઈએ, ભગવદ્ ગીતા જાણી લઈએ, અને ખરેખર મૃત્યુનું જે સાયન્સ ભગવદ્ ગીતામાં 8મા અધ્યાયમાં આપે છે ને, એને આપણે જાણી લેવું જોઈએ. બરાબર. હવે 7મા અધ્યાયનો 29મો અને 30મો શ્લોક તમારી સામે છે. બરાબર. અને આ શ્લોકમાં અર્જુનને જે ડાઉટ થયા એ આમાંથી એને લીધા પ્રશ્ન. બ્રહ્મ, અધ્યાત્મમ, અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે, આ બધા પ્રશ્ન અર્જુને આમાંથી ઉપાડી લીધા. બરાબર. પછી આ કર્મ, આમ કરીને 8 શબ્દ અને 8 પ્રશ્ન અર્જુનના, અને એ આ અધ્યાયની અંદર એડ્રેસ કરવાના છીએ આપણે. રાઈટ? તો હવે તમે જો 8 પ્રશ્ન અને 8 ના જવાબ સામે છે. બીજું તમને એક વાત કહું કે ભગવદ્ ગીતાના ઈચ એન્ડ એવરી શ્લોક અને દરેક ચેપ્ટર એકાબીજા સાથે સંકળાયેલા છે. અર્જુન જયારે પ્રશ્ન પૂછે છે તો એવું નથી કે એક પ્રશ્ન છે ઉત્તર દિશામાં, એક પ્રશ્ન દક્ષિણ દિશામાં, બેને કોઈ સંબંધ જ નથી, એવું નથી. અર્જુનના પ્રશ્ન પૂછવાનો સિક્વન્સ પણ એવી રીતના છે કે એકબીજા સાથે કનેક્ટિંગ છે. અર્જુનનો પહેલો પ્રશ્ન છે ભગવાન બ્રહ્મ એટલે શું? શાસ્ત્રોની અંદર બહુ ક્લિયર છે કે બ્રહ્મ છે જીવ માટે વપરાય છે, પરમ બ્રહ્મ છે ભગવાન માટે વપરાય છે. બરાબર. અહમ બ્રહ્માસ્મિ, આપણે બ્રહ્મ છીએ. બ્રહ્મ એટલે આપણે બ્રહ્મા નથી. બ્રહ્મ એટલે બ્રહ્મનો મતલબ છે જે કોઈ વસ્તુ ગુણાતીત અવસ્થામાં સ્થિત હોય એને બ્રહ્મ કહેવાય. જે કોઈ વસ્તુ દિવ્ય અવસ્થામાં સ્થિત હોય એને બ્રહ્મ કહેવાય. બરાબર. તો આત્માને બ્રહ્મ કહેવાય, ભગવાનના ધામને બ્રહ્મ કહેવાય, ભગવાનના નામને બ્રહ્મ કહેવાય. બરાબર. ભગવાનના પુસ્તકોને બ્રહ્મ કહેવાય, દિવ્ય છે, ગુણાતીત અવસ્થામાં સ્થિત છે. એમ આત્માને બ્રહ્મ, બ્રહ્મનો એક અર્થ થતો નથી. ઘણા બધા બ્રહ્મનો એક જ અર્થ કરે, કયો? નિરાકાર. બ્રહ્મ એટલે નિરાકાર, ભગવાનનો કોઈ આકાર નથી. બ્રહ્મ એટલે નિરાકાર, બધું નિરાકાર. નહીં. શ્લોકના સંદર્ભમાં બ્રહ્મનો જુદો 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 અર્થ થાય છે. કોણ સમજાવી શકે? જે ભગવાનના શુદ્ધ ભક્ત હોય, આચાર્ય હોય. બરાબર. જેને પોતે પ્રેક્ટિસ કરી છે ભક્તિની આખું જીવન, એ અને માત્ર એ આપણને સમજાવી શકે. પ્રભુપાદ બહુ ક્લિયરલી સમજાવે છે. બ્રહ્મ એટલે જીવ. બરાબર. અને હવે આગળ પૂછે છે તો ભગવાન અધ્યાત્મ એટલે શું? તો ભગવાન કહે છે કે એ અધ્યાત્મ એટલે અર્જુન એ જીવનો સ્વભાવ. કોનો સ્વભાવ? જીવ. જીવ એટલે કોણ છે? આત્મા. ગઈકાલે પ્રશ્ન પૂછ્યો હતો ને કે કોઈનો આત્મા દુખી થાય કે નહીં, આવું બને? અહીંયા જુઓ, જીવનો સ્વભાવ, આત્માનો સ્વભાવ શું છે? અધ્યાત્મ. એટલે જો આપણે બધા ક્લાસમાં આવીએ છીએ, બરાબર,
નથી મને કોઈ સેલરી આપતું, નથી તમને કોઈ અહીંથી સેલરી આપવાના છે, નથી તમને કોઈ એવું કોઈ સર્ટિફિકેટ આપશું કે જેના દ્વારા તમને અર્થો ઉપાર્જન થાય, કે સર્ટિફિકેટ આપીને તમને કે જોબ મળી જાય ને તમને હવે જે સેલરી 30,000 હતી 35,000 40,000 થઈ જાય, રાઈટ? તો નથી તમારો કોઈ સ્વાર્થ આની અંદર આ કોર્સમાં જોડાવા માટેનું, નથી આ ક્લાસ લેવા માટે મારો કોઈ સ્વાર્થ, છતાં આપણને બંનેને ખૂબ આનંદ આવે છે. આનંદ આવતો હશે તો અને તો જ આજે આ 39મી બેચ ચાલુ છે ને બધા ટીચર્સ અહીંયા કો હોસ્ટ છે, એડમિન છે, બરાબર, અમરીશ પ્રભુ છે, જિજ્ઞેશ દરબારજી છે, હીર માતાજી છે, ડોક્ટર દીપ્તિજી છે. આ બધા એવા છે કે એ પોતાની ઉચ્ચ પોસ્ટ અને પોઝિશન ઉપર બેઠા છે, જે ડોક્ટર છે, એન્જિનિયર છે, ગવર્મેન્ટ જોબ કરી રહ્યા છે, ખૂબ જ બિઝી છે આ બધા માણસો, બરાબર. છતાં એ લોકો એના ટોટલ બિઝી શેડ્યુલ માંથી, નાઇટ ડ્યુટી માંથી સમય કાઢી અને આપણી વચ્ચે ઉપસ્થિત થઈને સેવા કરે છે. વાય? તો કે જીવનો સ્વભાવ અધ્યાત્મ છે. આમાં જ આનંદ આવે છે, બીજી કોઈ વસ્તુમાં આનંદ ખરેખર આવતો નથી, બરાબર. તો જીવનો સ્વભાવ આનંદ છે. અચ્છા, અધ્યાત્મ છે. તો હવે ભગવાન આ જીવ છે સતત અધ્યાત્મમાં રહે કે નહીં? તો સતત આપણે અધ્યાત્મમાં રહીએ છીએ. સવારે ક્લાસ ચાલુ હોય તો 2 કલાક અધ્યાત્મમાં રહીએ, પછી તો ક્લાસ પૂરો થઈ ગયો ને ભગવાને ભૂલાઈ ગયા ને ભગવદ ગીતા ભૂલાઈ ગઈ. પછી પૈસાની પાછળ એક ગાંડી દોટ ચાલુ થાય, બરાબર, કર્મની પાછળ. એટલે આગળનો પ્રશ્ન અર્જુન પૂછે છે, ભગવાન તો સકામ કર્મ એટલે શું? તો કે અર્જુન એ જ સકામ કર્મ જ્યારે જીવ અધ્યાત્મમાં ના હોય ને, બરાબર, અને જે કરે ને એ બધું સકામ. સમજીએ તમે? અધ્યાત્મમાં હોવું એટલે કે કૃષ્ણની સેન્ટરમાં રાખીને કરવામાં આવતું કર્મ એટલે અધ્યાત્મ. હવે કૃષ્ણના સેન્ટરમાં રાખીને કરવામાં નથી આવતું જે કર્મ છે એ કયું છે? સકામ કર્મ. સકામ, એના સારા અને ખરાબ 2 પ્રકારના ફળ તમને પ્રાપ્ત થશે, બરાબર, કારણ કે એની સાથે તમારી ઈચ્છા જોડાયેલી છે. તો સકામ, બરાબર. અર્જુન પૂછ સકામ કયું? તો કે ભાઈ અધ્યાત્મમાં ન હોય ને ત્યારે સકામ કર્મ છે. અચ્છા ભગવાન, તો આ સકામ કર્મ થાય કોઈ વ્યક્તિનું તો એની આગળની ગતિ થાય કોણ સાચવે? એટલે અર્જુનનો આગળનો પ્રશ્ન શું છે? અધિભૂતમ. અધિભૂત એટલે શું? તો કે ભૌતિક પ્રકૃતિ, બરાબર. હવે તમે સકામ કર્મ કરશો, અધ્યાત્મમાં સ્થિત નહીં થાવ તો નેક્સ્ટ બર્થ કન્ફર્મ છે ને? જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. કોઈને ડાઉટ છે અહીંયા 73 પાર્ટિસિપન્ટ માંથી કે મારો બીજી વાર જન્મ નહીં થાય? આવી શંકા કોઈને હોય તો ભગવદ ગીતા ખોલો, 2જો અધ્યાય વાંચો, શ્રીમદ ભાગવતમ વાંચો, બરાબર. અને ઇવન કેટલા એવા કેસીસ અત્યારે વિશ્વની અંદર છે જેને પોતાના પૂર્વ જન્મનું ઘણું બધું યાદ છે. કેટલા બધા અઢળક એક્ઝામ્પલ્સ છે. તો રિપીટ બર્થ છે કન્ફર્મ છે, બરાબર. પણ જો અધ્યાત્મમાં નહીં હોય તો આવશું ભૌતિક પ્રકૃતિ પાસે, અને એને અધિભૂત નામ આપ્યું છે. અર્જુનનો ચોથો પ્રશ્ન એડ્રેસ થાય છે. ભગવાન, આ ભૌતિક પ્રકૃતિ જે છે, બરાબર, એને અલ્ટિમેટલી મેનેજ કોણ કરી રહ્યું છે? એટલે 5મો પ્રશ્ન શું? અધિદેવ કોણ છે? બધા દેવતાઓના અધિકારી તરીકે કોણ સ્થિત છે? ત્યારે ભગવાન એમ કે છે કે મારું વિરાટ સ્વરૂપ છે. બધા જ દેવી દેવતાઓ મારે આધીન છે. સંપૂર્ણ ભૌતિક સૃષ્ટિનું સર્જન છે મારા પ્રથમ પુરુષ અવતાર મહાવિષ્ણુ દ્વારા, ગર્ભોદક્ષાય વિષ્ણુ દ્વારા સંચાલિત થાય છે. અને આ મારું જે વિરાટ સ્વરૂપ જે છે એની અંદર બધા દેવોનો સમાવેશ થાય. અધિદેવ. 6થો પ્રશ્ન. અને હવે ભગવાનને આગળનો પ્રશ્ન પૂછે છે, ભગવાન આ બધા અધિદેવ હોય, બરાબર, નાના નાના બીજા દેવતાઓ હશે, એના માટે યજ્ઞ કરવાના થાય ને પ્રસન્ન કરવા માટે. તો ભગવાન આ બધાને પ્રસન્ન કરીએ કે કોઈ એના અધિ એટલે અધિકારી? અધિ એટલે અધિકારી. જો નાના નાના અધિકારી હોય એનો એક હેડ હોય ને, તો અહીંયા અર્જુન આગળ પૂછે છે કે ભગવાન તમે કહી દીધું કે ભાઈ ભૌતિક પ્રકૃતિમાં આવશું, મેનેજ છે, અધિદેવ દ્વારા થશે, એ તમારું વિરાટ સ્વરૂપ છે, નાના નાના દેવી દેવતાઓ પણ છે. તો ભગવાન આ બધાને પ્રસન્ન કરવા માટે યજ્ઞનો ઉલ્લેખ શાસ્ત્રમાં છે. તો ભાઈ યજ્ઞ કોના માટે કરીએ? અલ્ટિમેટલી આ યજ્ઞના અલ્ટિમેટ અધિકારી કોણ? એટલે આગળનો પ્રશ્ન શું છે? અધિયજ્ઞ, યજ્ઞના સ્વામી કોણ? ત્યારે ભગવાન એમ કે છે કે યસ, એ યજ્ઞના સ્વામી એટલે પરમાત્મા. અચ્છા ભગવાન, પરમાત્મા છે તો એ ક્યાં રહે છે? પરમાત્મા તમે કહ્યું છે ને, તો એડ્રેસ આપો. અધિયજ્ઞ ક્યાં રહે છે? પરમાત્મા ક્યાં રહે છે? તો કે હૃદયમાં. આગળ 18મા અધ્યાયમાં આવશે, બરાબર. અને પરમાત્મા એ હું જ છું એ ભગવાન આ તમે વાંચો તો બીજા શ્લોકની અંદર ભગવાન એમ કે છે, બરાબર, ના આગળ જવાબ આવશે. અધિયજ્ઞ એટલે પરમાત્મા એ હું જ છું. ભગવાન હમણાં આગળ 3-4 શ્લોકમાં એડ્રેસ કરશે. અને ક્યાં રહે છે?
તો 18મા અધ્યાયમાં ભગવાન કહે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ. ક્યાં રહે છે? હૃદયમાં. બરાબર, એ પરમાત્મા છે. અચ્છા, ભગવાન હૃદયમાં તમે બેઠા છો તો મૃત્યુ સમયે એને યાદ કરવા પાછળનું કઈ સાયન્સ હોય અથવા એને કેવી રીતના યાદ કરવાનું, એનાથી થતા ફાયદાઓ, આવું કઈક છે? તો આગળ એ પ્રશ્નનો જવાબ આખા અધ્યાયમાં ચર્ચા થશે. હવે આટલા આ પ્રશ્ન જવાબ સમજાઈ ગયા હોય તો આ અધ્યાય પૂરો થઈ ગયો છે, આમ જોવા જઈએ તો. 8 પ્રશ્ન, એના વચ્ચેનું એક્ઝેક્ટ કનેક્શન અને પ્રશ્ન શું કહેવા માંગે છે અને જવાબ શું છે, આ અધ્યાય અહીંયા આપણું આમ જોઈએ તો પૂરો જ થઈ જાય છે. અધ્યાય બહુ નાનો છે. હવે આપણે ભગવાન શું કહે છે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ, 3જા શ્લોકથી ભગવાન જવાબ આપવાનું ચાલુ કરે છે અને ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન અવિનાશી અને દિવ્ય જીવ છે અને બ્રહ્મ કીધો છે. આપણે વાત થઈ ગયા, એનો સ્વભાવ છે અને અધ્યાત્મ કીધું છે. બરાબર, અને અધ્યાત્મમાં ના હોય અને જે કઈ કર્મ કરશે એને સકામ કર્મ કહે છે. બરાબર, સકામ કર્મને બીજું શું કહેવાય તો કે ભૌતિક શરીરોના વિકાસ થવાની પ્રક્રિયા. મેં તમને કહ્યું કે સકામ કર્મથી શું થશે? ફરીથી રીબર્થ થશે. કા ઉપરના લોકમાં, નીચેના લોકમાં, અહીંયા જ રહેવાના છે, ધામમાં જવાના નથી. મતલબ શું થયું કે નવું ભૌતિક શરીર આપણને પ્રાપ્ત થયું. તો સકામ કર્મથી ફાયદો શું? જે લોકોને પ્રશ્ન આગળ હતો 3જા અધ્યાયમાં કે માનવ સેવા એ પ્રભુ સેવા છે, એનો જવાબ પણ અહીં છુપાયેલો છે કે ગમે એટલી માનવ સેવા આપણે કરી લઈશું, માનવ સેવા પુણ્ય કર્મ, સકામ કર્મ. બરાબર, તો હવે એ માનવ સેવા ખૂબ જ કરી લઈશું, પણ જો એ અધ્યાત્મમાં સ્થિત થયેલી નથી, બરાબર, અધ્યાત્મમાં સ્થિત થયેલી નથી, તો શું થશે? તો ભગવાન કહે છે કે ભૌતિક શરીરોનો વિકાસ થશે. એનો મતલબ શું? એનો મતલબ એવો કે ગમે એટલું દાન કરીને તમને નેક્સ્ટ શરીર તો પાછું મળશે જ, નેક્સ્ટ બોડી તો પાછું મળશે, અને ફરીથી એને માથાકૂટ ચાલુ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એ નિયમ મગજમારી ચાલુ ફરીથી. તો ફાયદો શું થયો માનવ સેવા કરવાનો? ફાયદો શું થયો એ ભગવદ્ ગીતામાંથી જાણવું છે આપણે. કે આપણે માનવ સેવા, એવું નથી તમને કહેતો કે તમે માનવ સેવા છોડી દો કે તમે દાન છોડી દો, પણ એ માનવ સેવા કરવી કઈ રીતના એ આપણને ભગવદ્ ગીતા સમજાવશે આગળ. ઓકે, હવે આગળ કે છે, ઓકે, આપણે સકામ કર્મની વ્યાખ્યા જોઈ. બરાબર, હવે ભગવાન આગળ સકામ કર્મમાં ના હોય તો ક્યાં આવશું? તો કે ભૌતિક પ્રકૃતિમાં. અચ્છા, ભૌતિક પ્રકૃતિ એટલે શું? તો કે ભાઈ નિરંતર પરિવર્તનશીલ, એને ભૌતિક પ્રકૃતિ કીધી છે. અચ્છા, જો તમારી આજુબાજુમાં જે કઈ પ્રકૃતિ છે, જે કઈ નેચર છે, એ તમારું ગામ હોય, સિટી, શહેર, વોટેવર, 5 વર્ષ પહેલા હતું એવું અત્યારે સેમ છે? નથી. 1 મહિના પહેલા હતું એવું સેમ છે? નથી. ઇવન 1 સેકન્ડ પહેલા હતું ને એવું પણ નથી. ફેરફાર થાય છે તો આપણા ધ્યાનમાં નથી. ઘણા બધા ફેરફાર સતત ચાલુ છે ને આપણા સિટીમાં, બરાબર, આપણા દેશની અંદર, આપણા ધ્યાનમાં નથી. હવે આ તો બહારની વસ્તુ આવી. પ્રકૃતિનો અર્થ શું થાય? આપણે પણ પ્રકૃતિનો ભાગ છીએ. પ્રકૃતિ શેમાંથી બને? પંચમહાભૂતમાંથી. આપણે 7મા અધ્યાયમાં જોયું પરા અને પરાશક્તિ. અચ્છા, શરીર શેનું બનેલું છે? શરીર કયા 8 તત્વોનું બનેલું છે? તમારા માટે પ્રશ્ન છે, બોલો બોલો. જળ, વાયુ, અગ્નિ, પૃથ્વી, અને મન, આકાશ. બુદ્ધિ અને અહંકાર. પંચમહાભૂત અને અને મન બુદ્ધિ અને મન, અહંકાર. બુદ્ધિ અને અહંકાર. હરી બોલજો, જલપાજી, બિન્ની માતાજી, રંજનજી, રોશનીજી. બરાબર, કન્સેપ્ટ આપણા ક્લિયર છે. બરાબર, જે લોકોને કન્સેપ્ટ ક્લિયર ના હોય, વચ્ચે વચ્ચે હું સમજાવતો હોય, એમાં કઈ ડાઉટ તમને લાગતો હોય તો તમે ચેટ બોક્સમાં ત્યારે ટાઈપ કરીને તમારે મૂકી દેવાનું. બરાબર, એટલે છેલ્લે આપણે ચેટ બોક્સમાં જોઈ લેશું. તો ભગવાન અહીંયા બહુ ક્લિયરલી સમજાવે છે કે પ્રકૃતિ છે કેવી છે? નિરંતર. આપણું શરીર છે એ નાના હતા એવું અત્યારે છે? નથી. આપણું શરીરમાં 1 સેકન્ડ પહેલા જે આપણું બોડી હતું ને અત્યારે નથી. એવરી સેકન્ડ આપણા બોડીમાં ફેરફાર થાય છે. કેટલાય બધા સેલ છે નાશ પામે છે, કોષો, અને નવા કેટલાય બધા કોષો જનરેટ થાય છે. આ પ્રકૃતિ. બરાબર, સૂર્ય, ચંદ્ર, બીજા બધા દેવી દેવતાઓનો જેમાં સમાવેશ થઈ જાય એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે, જે આપણે ચર્ચા કરીશું 11મા અધ્યાયમાં. ભગવાનના વિરાટ સ્વરૂપની અંદર બધા દેવી દેવતાઓનો સમાવેશ થઈ જાય છે, બધાનો. બરાબર, પ્રત્યેક દેહધારીના હૃદયમાં ભગવાન કે છે. અચ્છા, ભગવાન અધિયજ્ઞ કોણ છે? તો ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કે છે અધિયજ્ઞ, યજ્ઞના અધિકારી, સુપ્રીમ એન્જોયર કોણ છે? તો કે અધિયજ્ઞ અહમ. કૃષ્ણ કહે છે, કોણ કે? અહમ એવ અત્ર. અત્ર એટલે ક્યાં? તો કે અહીંયા. ક્યાં? દેવ ભૃતાવરમ, એ હું જ છું. અધિયજ્ઞો અહમ એટલે કે હું છું, અને હું દેહ ભૃતાવરમ અત્ર, હું અહીંયા જ રહું છું. ક્યાં? બધાના હૃદયમાં.
આનો મતલબ એ થાય કે પરમાત્મા એ કૃષ્ણથી ભિન્ન નથી. ઘણા બધા એમ કે પરમાત્મા જુદા, કૃષ્ણ જુદા. ખરેખર એના આ શ્લોકો બરાબર જો સમજે ભગવદ્ ગીતાના તો ખ્યાલ આવી જાય કે પરમાત્મા, ભગવાન, ઈશ્વર, કૃષ્ણ આની વચ્ચે કોઈ તફાવત નથી. એ એક ને એક જ છે. એટલે ભગવાને કીધું અધિયજ્ઞો અહમ એવ અત્ર દેહે દેહ ભૃતામ વરમ. હું જ રહું છું હૃદયની અંદર, બધા જીવોની અંદર પરમાત્મા સ્વરૂપે. હવે આ બધી ચર્ચાઓ થઈ અને અર્જુનનો છેલ્લો પ્રશ્ન રહ્યો ને એના ઉપર ભગવાન ફોકસ કરવાના છે કમ્પ્લીટલી. બરાબર. કયું? ભગવાન મૃત્યુ સમયે તમને કેમ યાદ કરશો? બરાબર. ત્યારે ભગવાન આગળના શ્લોકમાં સમજાવશે. તમને બધાને હું પ્રશ્ન પૂછું કે ખરેખર મૃત્યુ સમયે શું શું કરવું જોઈએ? તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો. તમારે શું શું કરવું જોઈએ અને માણસો શું શું કરી રહ્યા છે મૃત્યુ સમયે. તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો. બરાબર. જેવું આવડે એવું ચેટ બોક્સમાં ટાઈપ કરો. હું આગળ વધું. હવે ભગવાન 8.5 શ્લોકની અંદર કહે છે કે મૃત્યુ સમયે શું થવું જોઈએ. તમારે ટાઈપ કરવાનું છે. તમારો જે જવાબ હતો આ શ્લોકના અનુવાદ વાંચ્યા પહેલાનો, અનુવાદ વાંચીને નહીં. અહીંયા તો જવાબ છે જ, પણ અનુવાદ વાંચ્યા પહેલા તમારા મનમાં જે પ્રશ્ન, જે જવાબ ઉદ્ભવ્યો ને એ તમે ચેટ બોક્સમાં લખો કે મૃત્યુ સમયે આ કરવું જોઈએ. એ ખોટું હશે તો ચિંતા કરવાની જરૂર નથી. આપણે બધા ખોટા છીએ ને એટલે જ આ ભગવદ્ ગીતા શીખવા માટે બેઠા છીએ. બધા અજ્ઞાનના અંધકારમાં ડૂબેલા છીએ અને એ જ જ્ઞાનનો પ્રકાશ આપવા માટે ભગવદ્ ગીતા છે. બરાબર. એટલે આપણે એવું નથી કે ના ના મને શરમ આવે ખોટો. હવે ત્યાં સાચો જવાબ તમારી સામે છે આમ જોઈએ તો, પણ છતાં તમે તમારા મનમાં જે જવાબ હતો એ ટાઈપ કરો. તો અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્ર યત્ર સંશય. કેટલી મોટી ગેરંટી છે અહીંયા. શું ગેરંટી છે? અંતકાલે ચ મામ એવ. અહીંયા બહુ ક્લિયરલી છે. અંતકાલે કોનું સ્મરણ કરવાનું છે? મામ. મામ એટલે કોણ છે અહીંયા? મામ એટલે કોણ છે? કોણ શ્લોક બોલી રહ્યો છે? કૃષ્ણ. કૃષ્ણ ને અહીંયા કૃષ્ણ એવું કે છે કે નહીં અંતકાલે તમે આનું સ્મરણ કરજો, અંતકાલે તમે આનું સ્મરણ કરજો, અંતકાલે તમે નિરાકારનું સ્મરણ કરો, અંતકાલે તમે ઓમનું સ્મરણ કરો, અંતકાલે તમે બ્રહ્મ જ્યોતિનું સ્મરણ કરો, અંતકાલે તમે બીજા દેવી દેવતાઓનું સ્મરણ કરો. આવું લખેલું છે. એકદમ ક્લિયર. અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. શરીર જ્યારે છૂટે તો અંતકાલે માત્ર ને માત્ર શું? કૃષ્ણ યાદ આવવા જોઈએ. અચ્છા, આવું થયું તો શું થાય? આવું જો થશે તો ય પ્રયાતિ સમદ્ભાવમ. એ મારા ભાવને પામશે, એને મારા જેવું શરીર મળશે. ભગવાનના ભાવને પામવું મતલબ ભગવાનનું શરીર છે સત ચિત અને આનંદ સ્વરૂપ. ક્યાં લખ્યું છે? બ્રહ્મ સ્તુતિનો પહેલો શ્લોક છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. કેવું છે? સતચિત અને આનંદ વિગ્રહ સ્વરૂપ છે. બરાબર. એ સચ્ચિદાનંદ વિગ્રહ સ્વરૂપ આપણને પ્રાપ્ત થાય છે. બરાબર. અને આપણને ભગવાનના ધામમાં એન્ટ્રી મળે છે એની ગેરંટી છે અહીંયા 8.5માં. 8.5માં પણ અત્યારે મૃત્યુ થાય, ધારો કે કોઈ વિચાર કરો કોઈનું મૃત્યુ થતું હોય તો એને કેટલું બધું યાદ આવે. એને શું શું યાદ આવે? એને ઘર યાદ આવે, એનો પરિવાર યાદ આવે, ધન સંપત્તિ, પૈસા, પ્રેમાળ દીકરો, પ્રેમાળ દીકરી યાદ આવે. બરાબર ને? ભગવાન યાદ આવે. અહીંયા તો કેટલા બધા મારા વડીલ વૈષ્ણવો પણ છે. અને તમે તો મારા કરતા, અમે તો કોરોના કાળમાં હોસ્પિટલમાં અમારી ડ્યુટી હતી એટલે અમને ખબર છે. અમારી સામે લાશોના ઢગલાઓ પડેલા હતા કોવિડમાં. જે લોકો મેડિકલ ફિલ્ડમાં છે એને ખબર હશે, નથી એ લોકો ટીવીમાં તમે બધાએ જોયું. લાશોના ઢગલાઓ હોસ્પિટલમાં પડેલા અમે જોયા છે. અમારી આંખની સામે કેટલાય બધાના શરીર છૂટતા તમે પણ જોયું હશે. શરીર છૂટે ત્યારે મુખ ઉપર શું હોય છે? ભગવાનનું નામ લેતા તમે કેટલા વ્યક્તિને જોયા છે? કેટલા વ્યક્તિના હાથમાં માળા જોઈ છે? કેટલા વ્યક્તિઓ મૃત્યુ સમયે વિરક્તિ છે, ટોટલ વિરક્ત. પત્ની નહીં, બાળકો નહીં, નહીં હવે મારા જવાનો સમય થઈ ગયો છે, હું કોઈને યાદ ના કરું, મારે તો મારા રામ અને મારે મારા કૃષ્ણ, પૂરું થઈ ગયું. આવા કેટલા વ્યક્તિ જોઈ છે આપણે? રેર. રેર. લાખો હજારો માણસોમાંથી કોઈક એવું હશે કે છેલ્લે એને ભગવાન યાદ આવતા હોય. આ શીખવાનું છે આપણે. તો રાતોરાત થઈ જશે? એક દિવસ બે દિવસ પ્રેક્ટિસ કરીશું તો થઈ જશે રાતોરાત? એના માટે આખી જિંદગી પ્રેક્ટિસ કરવી પડશે. પૂરી લાઈફ જે કરેલું હશે ને એ જ ફ્લેશબેકમાં આવશે. ભગવાન બહુ ક્લિયરલી કહે છે. અહીં બાજુમાં જે મૃત્યુ છે, બરાબર, આઈડિયલ મૃત્યુ છે કોનું? ભીષ્મ પિતામહનું. ભીષ્મ પિતામહ છે, બાણ શૈયા ઉપર સૂતા છે. બરાબર. 5 પાંડવો કૌરવો આજુબાજુમાં ગોઠવાયેલા છે. ભીષ્મ પિતામહ છે કે
કે ભાઈ મારે તમારું 2 કામ છે, બરાબર. એક તો મને ખૂબ જ પાણીની તરસ લાગી છે, અને બીજું મારા માથા નીચે ઓશિકા જેવું કઈ છે નહીં. મને તીર ધડમાં લાગેલા હતા ને તો માથું આમ લટકેલું હતું. તો ભીષ્મદેવ કહે છે કે 2 કામ છે. હવે દુર્યોધન છે તરત તાલીઓ પાડે છે, સૈનિકો દાદા માટે પાણી લાવો. એટલે દાદા સામું જોવે છે કોની? અર્જુનની. ખબર પડી ગઈ. પરમ વૈષ્ણવની જયારે તમને ડાયરેક્ટ સેવા કરવાનો મોકો મળે તે સેવાને ખો ના આપવાનો હોય. આના ઉપરથી ખબર પડી જાય, બરાબર. કોઈ ભગવાનના ભક્ત હોય, કોઈ સંન્યાસી હોય, કોઈ વૈષ્ણવ હોય, જેને ડાયરેક્ટ સેવા કરવાનો મોકો મળી રહ્યો છે તેનો પછી ખો ના દેવાનું હોય. ના ના, હવે આપણને કીધું હવે તું કરી નાખ ને, નહીં, બરાબર. એ અપમાન છે, બરાબર. અને એ આપણી દૂષિત ચેતના છે એકચ્યુઅલી. કારણ કે 2 પ્રકારના ભાગવતની ચર્ચા છે શ્રીમદ ભાગવતમની અંદર. કયા કયા બોલો? કયા કયા ભાગવત મહાપુરાણની અંદર 2 પ્રકારના ભાગવતની વાત છે? કયા કયા બોલો? ભક્ત ભાગવત અને ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત. ગ્રંથ ભાગવત. ગ્રંથ ભાગવત અને ભક્ત અને ભક્ત ભાગવત. જો ભાગવત. જો તમારા જીવનમાં બેની સેવા કરવાનો મોકો પ્રાપ્ત થાય તો સમજી લઉં કે દુર્લભ છે, બરાબર. પછી એવું નહીં કે ના ના તું કરી લે, બરાબર. અહીંયા એવું થાય. અર્જુનને સામું જોવે છે, અર્જુન સમજી જાય છે તરત જ, બરાબર. અને અર્જુન તરત એવું તીર ચલાવે છે, તરત જમીનમાંથી ગંગાજી પ્રગટ થાય અને ભીષ્મદેવના મુખમાં તરત એ ગંગાજળ જાય. બીજા 2 તીર ચલાવે છે, એક તીર આ રીતના, બીજું તીર આ રીતના, તો એના માથા નીચે તરત સપોર્ટ થઈ જાય છે, બરાબર. અને વિચાર કરો કે ભીષ્મદેવનું જયારે મૃત્યુ થાય છે ત્યારે ભગવાન કેટલાય બધા સ્વરૂપે સામે ઊભા છે. એક તો સ્વયં શ્રી કૃષ્ણ સ્વરૂપે, બીજું મહર્ષિ વેદવ્યાસજી સ્વરૂપે, ત્રીજું નારદજી સ્વરૂપે ત્યાં ઊભા છે. આ બધા કોણ છે? એક્ઝેક્ટલી કૃષ્ણના શક્ત્યાવેશ અવતાર, બરાબર, શાસ્ત્રો સાહિત્યિક અવતાર અને સ્વયં શ્રી કૃષ્ણ ઊભા છે. એમની વિભૂતિઓ તો ખરી જ, ભગવાન આગળ કહે છે, બરાબર. અર્જુનમાં જે શક્તિ છે, સામર્થ્ય, એ પણ મારી વિભૂતિઓ તો ખરી. સાક્ષાત ભગવાન ઊભા છે. બ્રહ્માજીના હાથમાં, સોરી, ભીષ્મદેવના હાથમાં ભગવાન કૃષ્ણજીનો હાથ છે અને વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ કરી રહ્યા છે, બરાબર. અને ભગવાનને કહે છે, યાદ કરે છે ભીષ્મદેવ કે ભગવાન તમે મારી સામે ઓલું પૈડું લઈને ઘસી આવ્યા હતા ને, મને ખૂબ જ ગમ્યું, બરાબર. કારણ કે હું તો તમને વીર રસમાં પ્રેમ કરું છું. કોને? કૃષ્ણને વીર રસમાં પ્રેમ કરતા હતા ભીષ્મદેવ. એટલે ભીષ્મદેવે હૃદયમાં કામના કરી કે ના ભગવાન તમે શસ્ત્ર ઉપાડવું પડશે તમારે. ભગવાન કહે છે ભાઈ મેં તો શસ્ત્ર ના ઉપાડવાનું પ્રણ લીધું છે. ભગવાન મારી ઈચ્છા છે, હું તો તમને વીર રસમાં પ્રેમ કરું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, જેને જે વાત કરવી કરે. બધાને એવું થાય કૃષ્ણએ વચન તોડી નાખ્યું, કાંઈ નહીં, મારો ભક્ત પ્રસન્ન છે, મારો ભક્ત પ્રસન્ન છે, કઈ વાંધો નહીં, હું વચન તોડી નાખીશ. અને કૃષ્ણ છે એ સિંહની જેમ ગર્જના કરતા રથ ઉપરથી ઠેકડો મારી અને બાજુના રથનું પૈડું ઉપાડીને ઘસી જાય છે ને, સિંહની જેમ. અર્જુન ભગવાનના પગ ઉપર ચોટી જાય છે. અર્જુન ભગવાનના પગમાં ઢસડાતા જે છે, ભગવાન રેવા દો, તમે ના પાડી છે હું શસ્ત્ર નહીં ઉપાડું. અરે ભગવાન કે છોડું નહીં હું ભીષ્મને, મારા ભક્તને તીર મારે છે, છોડું નહીં આજે, બરાબર. અને ત્યારે ભગવાન દોડતા દોડતા જાય છે, ધૂળની ડમરીઓ ઉડે છે અને ધૂળની ડમરીઓમાં ભગવાનના ઘૂઘરાળા જે વાળ છે, બરાબર, એમાં સૂર્યપ્રકાશ જેવી ગોલ્ડન કલરની જાય પડે છે અંદર. અને આ જોઈને ભીષ્મદેવ ખૂબ જ પ્રફુલ્લિત થાય છે. જેવા ભગવાન દોડે છે, ભીષ્મદેવ શસ્ત્ર ત્યાં જ મૂકી દે છે. એવું નહીં ભીષ્મદેવ છે સામે તરત વાર ચાલુ છે, ના, શસ્ત્ર મૂકી દીધા. કા આપણું કામ પૂરું થઈ ગયું, અલ્ટિમેટ જીવનનો ગોલ પૂરો થઈ ગયો. શું? તો કે ભાઈ આ રીતના જોવાના હતા, મારે મૃત્યુ સમય તમને આ જ રીતના યાદ કરવાના છે, બરાબર. 2 હાથ જોડીને ઉભા રહી જાય છે ભીષ્મદેવ, પૂરું થઈ ગયું, બરાબર ને. તો એ યાદ કરે છે. જો ભીષ્મદેવને આપણે મહાભારતની દ્રષ્ટિએ જોઈએ તો આપણને એવું લાગે કે ભીષ્મદેવ આટલા મહાન કઈ રીતના, એ તો વિરોધી પાર્ટીમાં હતા, બરાબર. પણ એ જ ભીષ્મદેવ જે છે એને તમે ભાગવતમની દ્રષ્ટિએ જોવો ત્યારે તમને ખબર પડે કે ભીષ્મદેવ બીજું કોઈ નહીં, ભગવાનના મહાન પરમ ભક્ત છે, બરાબર. કારણ કે ભાગવત છે મહાપુરાણ છે અને સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે એ મહાભાગવત પુરાણ છે. તમે ખાલી શ્રીમદ ભાગવતમનો સ્કંદ પહેલો એક વખત વાંચો તો તમને ખબર પડે કે ભાગવતમ એટલે શું છે, બરાબર. તો એની અંદરથી ભીષ્મદેવની સ્તુતિઓ, આને કહેવાય આઈડિયલ મૃત્યુ. અને આવા આઈડિયલ મૃત્યુ શ્રી પ્રભુપાદજીના કેટલાય બધા શિષ્યો છે. પરમ પૂજ્ય કદમ કાનન મહારાજ, હમણાં વૃંદાવનમાં એમનું શરીર છૂટ્યું, એનું મસ્તક ગુરુ મહારાજના ખોળામાં છે અને એક્ઝેક્ટ બિફોર ડેથ સુંદર મજાનું ભાવમાં કીર્તન કરી રહ્યા છે. અને એના બધા શિષ્યોને બોલાવીને
ખૂબ જ સુંદર પ્રીચિંગ કરી રહ્યા છે કે જો ભાઈ મારો જવાનો સમય નજીક આવી ગયો છે, મારા શિષ્યો છો તમે, તમારે આ રીતના કરવાનું છે, આ રીતના આપણા બધાને પણ ગાઈડ કર્યું એમને. કદમ કાનન મહારાજ છે, એનો વિડીયો છે લાસ્ટ મોમેન્ટનો, યુટ્યુબ પર મળશે, તમે એકવાર સાંભળશો તમને ખબર પડી જાય. કે છે કે તમે બધા બિલકુલ ડાયવર્ટ નહીં થતા, હું તમારા બધાની ગોલોક વૃંદાવન ધામના બીજા છેડે રાહ જોઈ રહ્યો છું. તમે બધા આ છેડે છો, હું સામે તમારી રાહ જોઈ રહ્યો છું. અને આપણે બધા ત્યાં મળીને એવો અદ્ભુત આનંદ પ્રાપ્ત કરવાના છીએ કે જેની તમે આ ભૌતિક જગતમાં કલ્પના પણ કરેલી નથી. કોના શબ્દ છે? કદમ કાનન મહારાજના શબ્દ છે. મતલબ ઓલરેડી મુક્ત છે, ઓલરેડી એને રિયલાઇઝેશન થઈ ગયું છે કે ત્યાં ધામમાં જઈને શું કરવાનું છે. એટલે આપણને બધાને કહે છે બિલકુલ ડાયવર્ટ નહીં થતા. એક સેકન્ડ તમે જે પ્રભુપાદની ટીચિંગ્સ છે ને એને વળગી રહેજો. બરાબર, આપણને કહે છે. આવા બીજા આંધ્ર પ્રભુ છે કેટલાય બધા, તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે, આ બધાના તમે ડેથ ખાલી જોવો ને તો તમને ખબર પડે કે બરાબર ને આપણા જેવા આ સ્વયંશીલ પ્રભુપાદજીને આપણે કેમ ભૂલી જાય? બોલો, સ્વયંશીલ પ્રભુપાદજી. તમે જો લાસ્ટ મોમેન્ટનો વિડીયો યુટ્યુબ ની અંદર છે, અરે મોઢામાંથી શ્રીમદ ભાગવતમના શ્લોકો નીકળે છે. અરે ડોક્ટરો એમ કે છે કે ભાઈ આ દાદા કોઈ વસ્તુ વિચારી શકે ને એ અમે માનતા નથી, શક્ય જ નથી, અમારા મીટરો ખોટા પડી રહ્યા છે, ડોક્ટરો કે છે. તમને વિશ્વાસ ન હોય તો તમે પણ યુટ્યુબમાં જુઓ લાસ્ટ મોમેન્ટ ઓફ શ્રીલ પ્રભુપાદજીનો વિડીયો. બરાબર, પ્રભુપાદની આંખો બંધ છે, શિષ્યો એના બાજુમાં બેઠા છે, ડિક્ટોફોન હાથમાં છે, શિષ્યો શ્લોક બોલે છે, પ્રભુપાદ અનુવાદ બોલે છે, અને પ્રભુપાદ મોટો બધો ભાવાર્થ આપે છે. તમે બધા ભાગવત, તમને ભગવદ ગીતા જોઈ છે ને પ્રભુપાદની? બરાબર, કઈ રીતના છે? પેલા શ્લોક, એક એક શબ્દનો અર્થ, નાનો અનુવાદ, અને અનુવાદ પછી મોટો ભાવાર્થ. ભાવાર્થની અંદર વેદો, ઉપનિષદો, પુરાણો, શ્રુતિ, સ્મૃતિના બધા રેફરન્સીસ. પ્રભુપાદ મૃત્યુ સમયે પણ આ તાત્પર્ય આપતા હતા. અને ભાગવતમ બોલતા બોલતા એનું શરીર છૂટ્યું. કોઈ ડાઉટ છે કે ગોલોક ધામમાં ગયા હશે કે નહીં? આ શ્લોક એનો પુરાવો છે કે પ્રભુપાદની એન્ટ્રી ક્યાં થઈ હશે. અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સ મદભાવ યાતિ ન અસ્ત્ર સંશય. ભાગવતમ જેના મુખમાં શરીર છૂટે, બરાબર, એટલે પ્રભુપાદ અને પ્રભુપાદના શિષ્યો આપણને આવું આઈડિયલ ડેથ થાય એના માટે આપણને શીખવાડી રહ્યા છે કે તમે શીખો, ચેતી જાઓ. તમે યુધિષ્ઠિર મહારાજને યક્ષ છે પ્રશ્ન પૂછે છે. યક્ષ એમ કે છે યુધિષ્ઠિર મહારાજને કે ભાઈ આ જગતમાં સૌથી મોટું આશ્ચર્ય કયું? તમને મહાભારતની સિરિયલ જોઈ હશે, એમાં પણ આવે છે. સૌથી મોટું આ જગતનું આશ્ચર્ય કયું? બોલો. શું યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે? મૃત વિશે વિચારે છે. મૃત્યુ. હા, હરી બોલ. લોકોનું મૃત્યુ થાય છે, પણ માણસો એમ વિચારે છે કે હજી તો મારે તો વાર છે. હરી બોલ. એક્ઝેક્ટલી. અહની અહની ભૂતાની ગચ્છન્ત્યા યમાલયમ. રોજે યમાલયમમાં, યમલોકમાં જાય છે કેટલી અર્થીઓ તમારી મારી સામે ઉઠે છે. તમે ને હું કેટલી સ્મશાન યાત્રાઓમાં જઈ આવ્યા છીએ. થોડી વાર પૂરતું વૈરાગ્ય આવે ખરું, હા, જયારે અર્થી ઉપાડેલી હોય, સ્મશાન યાત્રામાં હોય, થોડી વાર પૂરતું થાય ખરું કે ભાઈ આ અલ્ટિમેટ સત્ય તો આ જ છે. પણ જેવા ઘરે આવ્યા ને એટલે ભૂલાઈ ગયું. બરાબર, સેમ યુધિષ્ઠિર મહારાજ કહે છે કે અહની અહની ભૂતાની ગચ્છન્તિ હા યમાલયમ શેષા સ્થાવરમ ઇચ્છતિ. બધાને એમ છે કે સ્થાવર રહેવાનું છે. કિમ આશ્ચર્ય મત પરમ. ભગવાન આ હે યક્ષ મહારાજ, આનાથી મોટું આશ્ચર્ય કયું? સૌથી મોટું આશ્ચર્ય છે. બરાબર, બધાને એવું છે કે હું મરવાનો જ નથી, અથવા તો બધાને એવું છે કે હું હમણાં મરવાનું નથી, મારી પાસે સમય છે. આ એક મોટું આશ્ચર્ય લઈને આપણે બધા જીવી રહ્યા છીએ. હવે આ વાત થઈ ગઈ કે ભાઈ કૃષ્ણને જો આપણે મૃત્યુ સમય યાદ કરીશું તો ક્યાં જઈશું? ભગવત ધામ, ડાયરેક્ટ ગોલોક વૃંદાવન ધામ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી છૂટી જઈશું અને અલ્ટિમેટ ગોલ પ્રાપ્ત થાય. પણ ધારો કે કૃષ્ણને યાદ ના કર્યા તો, છેલ્લા સમયે બીજું કઈક યાદ આવ્યું તો ભગવાન કહે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ ચેતંતે કલેવરમ તમ તમે વેતિ કોમ તે સદા તદભાવ ભાવિત. ભાઈ જે ભાવનું સ્મરણ શરીર છોડતી વખતે થશે એ બધા ભાવ મારે પૂરા કરવા પડશે, કારણ કે તમે મારા બાળકો છો ને તમારી ઈચ્છા પૂરી કરવા માટે હું બંધાયેલો છું. શું કામ? શું કામ? તો કે તમે મારા સામે વિદ્રોહ કરીને અહીંયા આવ્યા છો ભૌતિક જગતમાં કે ભગવાન તમે એકલા જ ભોગવશો, અમારે તમારું બધું માનવાનું, અમે જુદા થવા માંગીએ છીએ, મારે સ્વતંત્ર થવું છે. બરાબર ને? અત્યારે પણ આપણે ખબર છે ને, માતા પિતાથી જુદા થાય, કા પપ્પા મારે જુદું રહેવું છે,
બરાબર. મારે તમારી રૂઢિન તમારા નિયમો પ્રમાણે અમારે નથી ચાલતું. સ્વતંત્ર. હવે સ્વતંત્ર થઈ ગયા પછી જો પપ્પા ને મમ્મી રોજ ફોન કરીને ત્યાં દખલગીરી કરે તો ચાલે? તો તમે ફોનમાં શું કહી દો? અરે પપ્પા ભેગા તો હતા જ ને અમે, ને નહોતું ફાવતું તમારી સાથે એટલે અમે જુદા આવ્યા છીએ. અહીંયા ફોન કરીને તમારું એ જ ટક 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 ચાલુ છે, અમને અમારી રીતને જીવવા દો. સેમ વસ્તુ અહીંયા છે. સેમ આપણે આવ્યા એટલે આ જગતની અંદર આપણે છીએ ને, કૃષ્ણ આપણી ઈચ્છાઓમાં દખલગીરી કરતા નથી. કારણ કે આપણને આપેલી આંશિક સ્વતંત્રતા છે જેમાં એ દખલગીરી નથી કરતા. બરાબર. ચૈત્ય ગુરુ તરીકે બેઠા છે. જો તમે એને પૂછો પ્રેમપૂર્વક તો જવાબ આપે છે. તમે ભગવદ ગીતાના શરણે જાઓ તો જવાબ આપે છે. બરાબર. પણ ફોર્સ કરતા નથી. અર્જુનને પણ ભગવદ ગીતાના અંતે ફોર્સ કર્યો નથી. અર્જુનને બહુ ક્લિયરલી કહ્યું કે અર્જુન આખી ભગવદ ગીતા તને સમજાવી. તને સમજાઈ ગઈ? હું રિપીટ કરું અર્જુન? ફરીથી 700 શ્લોકો બોલું? એમ કે છે ભગવાન છેલ્લે. ફરીથી કહું? ના, અર્જુન કે ના ના ભગવાન સમજાઈ ગઈ. તો ભગવાન કે એક કામ કર, સમજાઈ ગઈ ને તો જેવી રીતના તું સમજ્યો હોય અને તને જે યોગ્ય લાગે ને અર્જુન એમ કર. તને એવું લાગે કે યુદ્ધ કરવું છે તો યુદ્ધ કર, જંગલમાં જવું છે જંગલમાં જા, સાધુ બની જવું સાધુ બની જા, જે કરવું હોય તે કર. વાય? આના ઉપરથી ખબર પડે છે કે ભગવાન જો અર્જુનની જીવનમાં સ્વતંત્રતામાં દખલગીરી ના કરતા હોય તો આપણા જીવનમાં ના કરે. કારણ કે અર્જુનને જીવ છે ને આપણે જીવ છીએ. અને અર્જુન અહીંયા આપણને રિપ્રેઝેન્ટ કરે છે. મતલબ ભગવાન અર્જુનને નથી કહેતા, તમને મને એમ કહે છે કે ભગવદ ગીતામાં ભાઈ મેં સમજાવ્યું કે હું ભગવાન છું, મારી ભક્તિ કરો, ધામમાં આવી જાવ. ઓરિજિનલ એડ્રેસ આ નથી. પણ તમે એમ કહો કે ના ના હું તમને માનતો જ નથી ભાઈ, હું તો મારી તો શ્રદ્ધા બીજી દેવી, બરાબર, બીજા દેવી દેવતાઓમાં છે. ભગવાન કે કાંઈ વાંધો નહીં બેટા, તને જેમ યોગ્ય લાગે એમ કર ભાઈ. જે પરમ સત્ય છે, પરમ ગુહ્ય છે, મેં ભગવદ ગીતામાં આપી દીધું. મારી ફરજ છે પિતા તરીકેની, મેં પૂરી કરી લીધી છે. બરાબર. મૃત્યુ સમયે જો આપણી ચેતના, બરાબર, કેટલું બધું યાદ કરવાનું હે. છેલ્લે આપણને એમ થાય કે ના ના મારે તરવું છે તો નેક્સ્ટ બર્થ માછલીનો. કોઈ વ્યક્તિ એવો છે કે આખી જિંદગી એને લીડર બનવું છે, લીડર, બરાબર, કેટલી બધી ચૂંટણી લડી પણ ભાઈ લીડર બન્યા નહીં. હવે નેક્સ્ટ બર્થ છે ને પ્રાપ્ત થાય કયા મુજબ? તો કે આખા જન્મના કર્મ ને મૃત્યુ સમયની ઈચ્છા. પણ ભાઈના કર્મ એવા નથી કે નેક્સ્ટ બર્થ મનુષ્ય જન્મ મળે. બધાને એમ થાય કે મનુષ્યને રિટર્ન પાછો રિપીટ મનુષ્ય જન્મ જ મળે. તો આ બહુ મોટી છે ને ભૂલ છે. આના માટે એકવાર 14મો અધ્યાય બરાબર સમજી લેવો પડે. 14મા અધ્યાયમાં ભગવાને કીધું છે જે મુજબના ગુણ એ મુજબની યોની. 84 લાખ યોનિઓનું સર્જન છે. પદ્મ પુરાણમાં 84 લાખ યોનિઓનું વિભાજન પણ આપેલું છે. બરાબર. તો કોઈ વ્યક્તિને લીડર બનવાનું થયું તો નેક્સ્ટ બર્થ કયો પ્રાપ્ત થાય? જો મનુષ્ય યોની તો એને મળવાની નથી, કર્મ જ એવા નથી. તો ભગવાન એને બે વસ્તુનું ધ્યાન રાખવું પડશે. કર્મ મુજબ તો કે એને યોની મળશે, અને ઈચ્છા મુજબ તો કે સ્ટેટસ, એને એ પોઝિશન આપવી પડશે. ભગવાન પિતા છે તો ભગવાન કઈ રીતના આમાં ગોઠવણ કરશે? બોલો, કઈ રીતના એને લીડર બનાવશે? શેરીનો કૂતરો બનાવશે. તમે જોયું છે શેરીમાં 10 કૂતરા હોય ને એમાં એક લીડર હોય. કાર નીકળે એટલે પેલો કૂતરો દોડે, પાછળ બીજા કૂતરાઓને જવાનું. અને જો એ શેરીમાં બાજુવાળાનો કૂતરો આવી ગયો એટલે એ જે લીડર કૂતરો છે સૌથી આગળ. હું જાઉં છું, બધા મારી પાછળ આવજો, આપણી શેરીમાં આવવો ના જોઈએ, હું લીડર છું. આ ભાઈની ઈચ્છા હતી આગલા જન્મમાં લીડર બનવાની. ભગવાન કે કાંઈ નહીં બેટા, હું વ્યવસ્થા કરી દઈશ, તમ તારે લીડર બનાવીશ તને. બરાબર. ભગવાન 84 લાખ યોનિઓ એટલા માટે જ બનાવેલી છે. કેટલી? ધારો કે કોઈને એન્જિનિયર બનવું છે, આખી જિંદગી એન્જિનિયર, 12 સાયન્સમાં સારા પર્સન્ટેજ ના આવ્યા, મનમાં એક વસવસો રહી ગયો. બરાબર, મારા મિત્રો એન્જિનિયર બની ગયા, પપ્પા એન્જિનિયર હતા, હું ના બન્યો, હું ના બન્યો, હું ના બન્યો. નેક્સ્ટ બર્થ મનુષ્યનો તો મળે એમ નથી. તો ભગવાન કઈ રીતના વ્યવસ્થા કરશે? બોલો, કઈ રીતના વ્યવસ્થા કરશે? બોલો, કઈ યોનિમાં જન્મ? ગરજીડો બનાવી દેશે. ગરજીડો બનાવી દેશે, સુગરી બનાવી દેશે. ઓલો સુગરીનો માળો સુગ્રીવ. જોયો ને? સુગરીનો માળો જોયો ને? એ તમે જોશો ને એમાં 2 અંદર જવાના એન્ટ્રન્સ હોય છે. ગૂગલ સર્ચ કરજો. એમાં એક એન્ટ્રન્સ છે ફોલ્સ છે. ફોલ્સ મતલબ અંદર જાવ તો તરત પૂરું થઈ જાય. સાપ આવીને અંદર આટો મારે ને તો પૂરું થઈ જાય. પણ એ જે ફોલ્સ એન્ટ્રન્સ છે ને એની અંદરની સાઈડમાં ઉપરથી એક બીજું એન્ટ્રન્સ છે, એમાંથી જઈને પાછળ માળામાં જવાય. આવી બધી બુદ્ધિ એને કોણ આપવા ગયું? સુગ્રીવને. ગયા જન્મમાં એને સિવિલ એન્જિનિયર બનવાનું હતું ભાઈને, મેળ નહોતો પડ્યો મનુષ્ય જન્મમાં. આ જન્મમાં ભગવાન કે બેટા તને સિવિલ એન્જિનિયર બનાવું. એવા મકાન બનાવીશ ને સારા બીજા જીવો છે વિચલિત થઈ જશે. બધી વ્યવસ્થા છે આપણા માટે.
આપણે જળભરત રાજાની કથા જોઈ લીધી છે. અહીંયા ફરીથી પિક્ચર્સ તમને મૂકવામાં આવ્યા છે કે તમને યાદ આવે કે મૃત્યુ સમયે હરણમાં ચેતના રહી ગઈ તો એક બર્થ પાછો હરણનો થઈ ગયો અને નેક્સ્ટ બર્થ ભગવાનની કૃપાથી બ્રાહ્મણ કુટુંબમાં થયું. કારણ કે એની ઓલરેડી સુકૃતિઓ જમા હતી ને, કારણ કે ભરત રાજા ભક્ત હતા, બરાબર. એને થોડું ભગવાનના નામ ને કરેલું હતું. મૃત્યુ સમયની ઈચ્છાના કારણે થોડું ડાયવર્ઝન આવ્યું ખાલી, પણ ભગવાને તરત બ્રાહ્મણ કુટુંબમાં જન્મ આપીને ભગવત ધામમાં બોલાવી લીધા. બીજી એક આવી સરસ કથા છે શ્રીમદ ભાગવતમમાં અજામિલની. હવે અજામિલના પ્રસંગમાં સેમ આવું જ છે, બરાબર. બ્રાહ્મણ પુત્ર છે, ખૂબ જ પવિત્ર, વેદોનું જ્ઞાન, આખું ફેમિલી છે, કેવાય સરસ, બરાબર, ભક્તિ કરી રહ્યું છે, બધું બરાબર છે. હવે એક દિવસ આ અજામિલ છે, શ્રીમદ ભાગવતમમાં 6ઠા સ્કંદમાં આ પ્રસંગ છે, સત્ય પ્રસંગ છે, આ ઘટના છે. તો અજામિલ છે જંગલમાં જાય છે, બરાબર, ફૂલ તોડવા માટે, ભગવાનની સેવા માટે, ઠાકોરજીની સેવા માટે. ફૂલ તોડતો હોય ને તો બાજુમાં એને હસવાનો અવાજ આવે છે. જેવો એ જોવે છે ને જાળીમાં, તો એક શુદ્ર પુરુષ અને એક વેશ્યા સ્ત્રી છે, એ નશામાં ધૂત છે અને એ પોતાના ક્રિયાકલાપોમાં વ્યસ્ત છે, બિલકુલ બેશરમ રીતે, બરાબર. હવે અજામિલે જોયું, પણ અજામિલને તરત ખબર પડી કે આ જોઈશ ને એટલે હું ફસાઈ જઈશ, ભાગો. તરત જ ત્યાંથી જવાની કોશિશ કરે, પણ થોડોક દૂર ગયો ને એટલે થોડાક પૂર્વ કર્મના બીજ હોય અને એને થોડીક જૂની વૃત્તિ હોય, તો એને એમ થઈ ગયું જોવામાં શું વાંધો છે ભાઈ, જોવામાં ક્યાં વાંધો છે. આપણે આગળ પણ જોયું ને પતનના આજે 8 કારણો જોયા, એમાં પેલું કારણ શું હતું? ધ્યાય તો. ધ્યાય તો એટલે શું? ચિંતન કરવું. ત્યાં દ્રષ્ટવા નથી, દ્રષ્ટવા નથી, જોવાથી પતન નથી થતું. તમે ને હું રોડ ઉપર નીકળીએ છીએ, જોઈએ છીએ આપણે કેટલું એવું બધું જે જોઈએ છીએ જે આપણે ના જોવું જોઈએ, બરાબર. તો કેટલા બધા પિક્ચર્સ છે, ફોટા છે, ઇવન યુટ્યુબ સ્ક્રોલ કરતા હોય, બરાબર, એમાં એવી એવી એડ આવી જાય ઘણી વખત આપણે ના જોવી હોય, તરત આપણે સ્ક્રોલ ડાઉન કરીને ઉપર જતા રહીએ, બરાબર. આવું બને છે ને. ટીવીમાં અત્યારે આપણે ફેમિલી સાથે બેસીને આપણે ટીવી પણ નથી જોઈ શકતા, એવું એવું આવે છે. જોવાથી વાંધો નથી, ચલો જોઈને આપણે દ્રષ્ટિ હટાવીને આગળ ચાલીએ, બરાબર. અજામિલને એવું હતું, જોવાથી શું વાંધો છે, પણ જોવા જાય છે ને, બરાબર, ત્યાં બીજું સ્ટેજ ચાલુ થઈ જાય. શું ચાલુ થઈ જાય છે? ધ્યાય તો. એ જોવે છે અને એને વિચાર આવે છે કે ભાઈ આજે આટલી સરસ મજાની વરાંગના છે, આ સ્ત્રી છે, અને એના શુદ્ર પુરુષ ભોગવે અને હું બ્રાહ્મણ છું, હું આના કરતા શ્રેષ્ઠ છું, આ તો મને મળવી જોઈએ, એમ ચિંતન કરે છે. ઘરે જાય છે, સતત એના વિશે વિચારે છે, સતત વિચારે છે. એટલે બીજું સ્ટેજ ચાલુ થઈ ગયું. શું? ધ્યાય તો વિંસ્યાન પુંસ. સંગ થઈ ગયો, આસક્તિ થઈ ગઈ, સંઘાત સંજાય તે કામ, કામ વાસના ચાલુ થઈ, ભોગવવાની ઈચ્છા ચાલુ થઈ. અને ઘરે પત્નીને કહ્યું કે તું મારું કામ કરીને બહુ થાકી જતી હશો ને, તારે કામવાળીની જરૂર હશે ને. પત્ની કે હવે તમે મારા પતિ છો ને, તમારી સેવા કરવી મારો ધર્મ છે, એમાં હું શું થાકી જાઉં? ના ના ના, તારે કામવાળીની જરૂર હશે. એમ કરીને ભાઈ ઉપડ્યા ક્યાં? ઓલી વેશ્યા પાસે, બરાબર. અને વેશ્યાને કે છે કે આવો મારી ઘરે ને મારી સાથે રહ્યો, મારી સાથે લગ્ન કરો. ઓલી વેશ્યા હસે છે. અરે તમે બ્રાહ્મણ છો, તમારું સ્ટેટસ અને મારું સ્ટેટસ, મારે તો રોજ મદિરા પાન કરવું જોઈએ, માંસાહાર જોઈએ, અરે મારે રોજ 100 સોના મહોરો જોઈએ. પણ હવે તો અહીંયા તો ક્યાં સ્ટેજ પહોંચ્યું છે? કામ સુધી પહોંચી ગયું છે, બરાબર. અને હવે તો ગમે એમ થાય, બરાબર, કે પ્રેમમાં પાગલ છે ભાઈ. ઘરે લઈને જાય, માતા પિતા તો તરત ઘર છોડીને નીકળી જાય છે. બ્રાહ્મણ કુટુંબ, વિચાર કરો, અને ઘરમાં વેશ્યા લઈ આવે તો માતા પિતા તો પેલા જ ઘર છોડી દે છે. તારે જે કરવું એ કર, અમે જાય છીએ, બરાબર. હવે પત્નીને મારીને કાઢી મૂકે છે, બરાબર. અને પછી આ વેશ્યા સાથે જીવન જીવવાનું ચાલુ કરે છે આ ભાઈ અજામિલ બ્રાહ્મણ. અને સંગ એવો રંગ, ધીમે ધીમે પતન ચાલુ થયું. ગામમાંથી કોઈ દાન દક્ષિણા આપવાનું બંધ થઈ ગયું. બધાને ખબર પડે કે આવા થોડા બ્રાહ્મણ હોય, બરાબર. દાન દક્ષિણા બંધ. તો હવે આજીવિકા રૂટીન કઈ રીતના ચાલશે? ઓલાને તો રોજ 100 સોના મહોરો જોઈ, કમિટમેન્ટ કરીને આવી હતી કે 100 સોના મહોરો તો આપણે રોજ જોઈશે, હું ભલે ભેગી રહું તોય, બરાબર. હવે આની જરૂરિયાત પૂરી કરવા માટે અજામિલ છે ચોરી કરે, જુગાર રમે, ખૂન કરે, બધું ન કરવાના બધા ખરાબ કામ કરે છે. એમ કરતા કરતા 80 વર્ષનું આયુષ્ય ભોગવે છે. 9 બાળકોનો પિતા થાય છે વેશ્યા દ્વારા. 10મો પુત્ર આવવાની તૈયારી છે. અને ત્યારે એના આગળના જે શરૂઆતના વર્ષોમાં જે ભક્તિ કરી હતી, એના ફળ સ્વરૂપે ભગવાન એની ઉપર કૃપા કરવા માટે ભક્તોને એના ઘરે મોકલે છે. ભક્તો એના ઘરે જાય છે અને અજામિલને ખાલી એટલું કહે છે કે 10મો પુત્ર આવે છે ને, એનું નામ નારાયણ રાખજો, એનું નામ નારાયણ રાખજો. અજામિલ કે કાંઈ વાંધો નહીં, નામ રાખે છે નારાયણ. હવે નામ નારાયણ રાખે, મેં તમને હમણાં કીધું એમ કે મૃત્યુ સમયે સૌથી વધારે આસક્તિ શેમાં હોય? બાળકોમાં. આપણા બાપ દાદાઓ બહુ બુદ્ધિશાળી હતા,
તમારા ને મારા દાદા પરદાદા શું નામ રાખતા? આપણા દાદાના ને બધાના નામ શું હતા? મોન્ટુન પોન્ટુન નામ હતા. એનું નામ હતું રણછોડ. રામ ને નારાયણ ને એનું નામ હતા કાનાભાઈ, ભગવાન રણછોડભાઈ, ભરતભાઈ, બરાબર ને, લક્ષ્મણભાઈ. ખબર હતી બાપ દાદા બુદ્ધિશાળી હતા. મૃત્યુ સમયે આજ યાદ રહેશે. એટલે અહીંયા કહી ગયા કે ભાઈ નામ રાખજે દીકરાનું. શું? નારાયણ. બરાબર. હવે છેલ્લે એવું થયું કે મૃત્યુ યમદૂતો નજીક આવી ગયા, બરાબર, અને ખૂબ જ ઉધરસ ચડે છે. અને ત્યારે કોણ યાદ આવે? નારાયણ. દીકરામાં આસક્તિ હોય છેલ્લે દીકરો યાદ આવે, ભગવાન ના યાદ આવે. નારાયણ નારાયણ મને બચાવો, નારાયણ આમ કરે છે. યમદૂતો સામે આવીને ઉભા રહી ગયા છે. જેવું નારાયણ નું નામ લે છે ને તરત વિષ્ણુ દૂતો પ્રગટ થાય છે. તરત જ વિષ્ણુ દૂતો આવે છે ને યમદૂત ને કહે છે ઉભા રહો, તમે આને લઈ જઈ શકતા નથી. યમદૂતો કે કેવી વાત કરો છો? તમે રોકવા વાળા અમને કોણ? આજ સુધી અમને કોઈ રોકવા આવ્યું નથી. બરાબર. એ પછી વાત છે. તમે આને લઈ નથી જઈ શકતા. તો ઓલા કે એક કામ કરો, હું તમને પેલા બધું ડેટા બતાવું. લેપટોપ ખોલીને ડેટા બતાવે કે ભાઈ આના પાપ કર્મ છે ને આ ફળ, આ પાપ કર્મ, આ ફળ. યમદૂતો કે વિષ્ણુ દૂતો કે બધી વાત સાચી ભાઈ, એને ડિલીટ મારો એ ફાઇલ ને. કેમ? અરે એને અમારા ભગવાનનું નામ લીધું છે, નારાયણ. બરાબર. તમને ખબર નથી કે જયારે કોઈ નારાયણ નું નામ લે, કૃષ્ણ નું નામ લે, વિષ્ણુ નામ લે, રામ નું નામ લે તો તમારા કાર્યક્ષેત્રમાં નથી, તમારી ટ્રેનિંગ નથી થઈ લાગતી. યમરાજે તમારી ટ્રેનિંગ નથી પૂરી કરી લાગતી. બિચારા જાય છે વિલા મોઢે. બરાબર. યમદૂતો યમરાજને જઈને કે છે કે તમે અમને ટ્રેનિંગ ના આપી. શું? તો કે અમને કોઈ રોકવા વાળા છે આવું તમે કીધું તો નહીં. તમને રોક્યા કોને? તો કે આવ્યા હતા કે 4 હાથ હતા કે શંખ ચક્ર ગદા પદ્મ. શું વાત કરો છો? કે 4 હાથ વાળા કે કેટલા હતા? 3 હતા કે. અરે કે વિષ્ણુ દૂતો હતા કે તમને એના દર્શન થયા. એ તમે ખરેખર ભાગ્યશાળી છો, તમને વિષ્ણુ દૂતોના દર્શન થયા. અને આ કે કહેવાનું હું ભૂલી ગયો તો શું? તો કે મૃત્યુ સમયે જેના મુખ ઉપર કૃષ્ણનું નામ હોય, વિષ્ણુનું નામ હોય, નારાયણનું નામ હોય, ત્યાં આપણે જવાનું નથી. અરે એ ઘરની બાજુમાં આપણે ત્રાસી નજરે જોવાનું નથી. યમરાજ તરત બરાબર જીઆર પાસ કરે છે. જીઆર એટલે ખબર ને? બરાબર. નોટિફિકેશન જારી કરી દે છે કે આજથી બરાબર જેના ગળામાં કંઠી હોય, જેના કપાળ ઉપર તિલક હોય અને જે ભગવાન હરિ નારાયણ વિષ્ણુ રામનું નામ છે જેના મુખ ઉપર હોય ને આપણે જવાનું નથી ભાઈ. આપણા કાર્યક્ષેત્રની વાત નથી. આપણે બીજાને પકડો, કેટલાય બધા છે. આ બધી ચર્ચાઓ થાય વિષ્ણુ દૂતો વચ્ચે અને યમદૂતો વચ્ચે. ચર્ચા અજામિલ સાંભળે છે. અજામિલ સાંભળે છે પછી એને ખબર પડે છે કે સારું આ તો ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. અને પછી એને લઈ નથી જતા, ધામમાં નથી લઈ જતા. ફરીથી આત્મા પ્રવેશ કરે શરીરમાં અને પછી એને હરિદ્વાર જાવ છે. અજામિલને તરત સાચું ભાન થઈ જાય છે. એ વેશ્યા, એ બાળકો, પુત્રો બધી આસક્તિ છોડીને હરિદ્વાર ભાગે છે. ગંગા નદીના કિનારે ભગવાનના નામમાં લીન. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને નામની અંદર ભગવાને બધી શક્તિ ભરી દીધી છે. નામ અકારી બહુધા નિજ સર્વ શક્તિ. બધી શક્તિઓ માત્ર ભગવાનનું નામ લેવાથી પરમ પવિત્ર સ્થિતિને પ્રાપ્ત કરી શકાય, જે અજામિલે કરી. અને અજામિલે નામ જપ કરતા કરતા એવી સ્થિતિ પ્રાપ્ત કરી કે ફરીથી એ વિષ્ણુ દૂતો શંખ વગાડતા વગાડતા એક ચાર્ટર્ડ પ્લેન લઈ અને અજામિલને લેવા આવ્યા. હવે ચાલો, હવે બરાબર છે. પછી એને ધામમાં લઈ જાય છે. આ ઇમ્પોર્ટન્સ છે મૃત્યુ સમયે ભગવાનનું નામ જીહવા ઉપર આવવું એનું. બરાબર. અને આગળ જો નહીં આવે તો શું થાય હવે એ ખબર પડી ગઈ છે. બરાબર ને? હવે આપણે બધા કેવા છીએ? સ્વતંત્ર. બરાબર. શું કરવાનું? તો કે મન પડે તે. બરાબર ને? ભગવદ ગીતામાં તો આપેલું છે ને. હવે શું કરવાનું? મન પડે તે. ભગવાન તમે કીધું તો ખરી તમારું નામ યાદ રાખવું. કઈ રીતના યાદ રાખે ભગવાન તમારું નામ? આખો દિવસ કામ ધંધો, બિઝનેસ, પત્ની, બાળકો, જોબ, પૈસા કમાવાની માથાકૂટ. ભગવાન કઈ રીતના અમે તમારું નામ લઈ શકીએ? ત્યારે ભગવાન એમ કે છે કે હે અર્જુન, અને આપણને બધાને કે છે કે હે મારા પ્રિય બાળકો, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. તમે યુદ્ધ કરો. તમે તમારા ભૌતિક સંસારમાં જે કઈ નિયત ફરજો છે કરો, પણ એની પહેલા એક વસ્તુ ઉમેરી દો. શું? તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર. મને અનુસ્મર, મારું સ્મરણ કરો. બરાબર. પછી યુદ્ધ પર જતા રહ્યો. બરાબર ને? આખો દિવસ આપણે શું કરીએ છીએ? યુદ્ધ કરીએ છીએ. માયાદેવી સાથેનું યુદ્ધ છે. પણ જો સવારમાં મંગલા આરતી થઈ હશે, જો સવારમાં 16 માળા થઈ હશે, જો સવારમાં ભગવાનના નામનો જપ થયો હશે, થોડું કઈ ભગવાનમાં ચેતના લગાડવાની કોશિશ કરી હશે. હું એમ નથી કહેતો કે ના આંખ બંધ કરી એટલે તરત આપણું મન લાગી જાય. અહીંયા તો કોશિશ જ કરવાની છે. રિઝલ્ટની કોઈ ચિંતા છે
નહીં. માત્ર જો પ્રયત્ન કરેલો હશે મોર્નિંગમાં, આખો દિવસ એનું બળ પ્રાપ્ત થશે. ભગવાન કહે છે. બાજુમાં ફોટો છે, તમે જોઈ શકો, ફોર્ડ કંપનીના માલિક છે, બરાબર. ઉપરનો ફોટો જો, નીચેનો ફોટો જો, એક વ્યક્તિ છે, સેમ વ્યક્તિ છે, સેમ પરિવાર છે, બરાબર. એની કંપની ચલાવે છે, મલ્ટીનેશનલ કંપની ચલાવે છે, અને સાથે સાથે ભક્તિ કરે છે, એબો 60 રાઉન્ડ કરે છે, આખા વિશ્વમાં ફરીને પ્રચાર કરી રહ્યા છે. અને ઇસ્કોનનું જે વડું મથક માયાપુરમાં બની રહ્યું છે, બરાબર, તો એના સૌથી મોટા ડોનર પણ એ જ છે, બરાબર. તો શું કહેવાય આને? આને કહેવાય તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર, મને સ્મરણ કરો અને તમારું કામ પણ કરો, બરાબર. તમારું મન મને આપો, તમારી બુદ્ધિ મારામાં સ્થિર કરો, તમારા કાર્ય મને સમર્પણ કરો. કાર્ય કરવાના જ છે તો જ સમર્પણ થાય ને. જોબ કરવાનું, બિઝનેસ કરવાનું, પણ સેન્ટરમાં કોને મૂકવાના? કૃષ્ણને. ઘરે ગૃહસ્થાશ્રમમાં છે, પતિ માટે રસોઈ બનાવી જ છે, પહેલા બનાવતા, આગળ બનાવી છે, પણ કોન્શિયસનેસ શું ચેન્જ કરશું? તો કે હવે એ કૃષ્ણ માટે બનાવશું, બરાબર. કૃષ્ણને અર્પણ કરીશું, બરાબર, અને પ્રસાદ સ્વરૂપે આખા ઘરને આપીશું. ભગવદ ગીતામાંથી એક જ વસ્તુ શીખવાની છે, ચેતનાને ચેન્જ કરવી, અને ઇસ્કોન એ જ કરી રહ્યું છે, બરાબર. એટલે જ આપણા જે ઇસ્કોનનું નામ શું છે? કૃષ્ણ ભાવનામૃત સંઘ. કૃષ્ણ ભાવનામૃત સંઘ. જેની કૃષ્ણમાં ભાવના છે, એ ખાલી ઉપર ઉપર નહીં, જેને કૃષ્ણમાં ભાવના ડૂબેલી છે, અથવા જે કોશિશ કરી રહ્યા છે, એવા માણસોનો મેળાવડો એટલે ઇસ્કોન, બરાબર. તો આગળ ભગવાન કહે છે કે હે પાર્થ, મનને મારામાં સ્મરણ તારે કરવું હોય તો શું કરવું પડશે? અભ્યાસ. આગળ આવ્યું હતું ને 6થા અધ્યાયમાં, અર્જુને પ્રશ્ન ત્યાંય પૂછ્યો હતો, ભગવાન મન બહુ ચંચળ છે, કેમ તમારામાં લાગશે? ત્યારે ભગવાન એ ફરીથી કહે છે કે અર્જુન, અભ્યાસ યોગ યુક્તેન, તું એક કામ કર, અભ્યાસ કર, પ્રેક્ટિસ કર. આવી રીતના તું કરીશ ને, અવિચળ ભાવથી તું મારું ધ્યાન કરી શકીશ, અને નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. પણ પ્રેક્ટિસ તો કરવી પડે ને. એટલે આપણે બધા શું કરીએ છીએ એવરીડે? સવારના 4:15 વાગ્યાથી તમે t.ly/temple વાળી લિંક ઉપર તમે ક્લિક કરો તો તમને ખબર પડે કેટલાય બધા ભક્તો સ્નાન કરીને, તિલક કરીને, આચમન કરીને, ધોતી કુર્તો પહેરીને બેસી ગયા છે જપ કરવા માટે, બરાબર. શું કામ? ભગવાન કહે છે અભ્યાસ યોગ યુક્તેન. ભગવાન કહે છે મામ અનુસ્મર. ઘણા બધા જો ભગવદ ગીતા વાંચે, ભગવાનનું નામનો જપ જ નથી કરતા, બરાબર. ભગવાનનું નામનો જપ નહીં, તિલક નહીં, કંઠી નહીં, મંદિરે જવાનું નહીં. ઘણા બધા આવા પંથ સંપ્રદાય તમને આજુબાજુમાં જોવા મળશે, નજર દોડાવો. ભક્તિ નથી, બાકી જ્ઞાન બધું છે. તમે એને શ્લોક પૂછો, શ્લોક આવડશે. તમે એને કહો ભગવાન માટેના ભોગના કોઈ શ્લોક છે તો કે છે યસ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. અચ્છા, તમે ભોગ લગાડો છો? ના ના, અમે નથી લગાડતા. તો શ્લોકનો કોઈ અર્થ નથી, બરાબર. જીવનમાં પ્રેક્ટિકલી એપ્લાય થવું જોઈએ ભગવદ ગીતા, જે ઇસ્કોન છે આખા વિશ્વમાં કરી રહ્યું છે. ભગવાનનું સ્મરણ કેવી રીતના કરવું? ભગવાન તમે કીધું તો ખરી કે તમારું સ્મરણ, ભગવાન કઈક ટેકનિક તમને યાદ રાખવાની ટેકનિક? ભગવાન આમ તો જોઈએ ને તો આગળના અધ્યાયમાં ભગવાને ટેકનિક આપી. શું આપી? પાણીમાં હું સ્વાદ છું, કહ્યું ને. સૂર્યચંદ્રનો હું પ્રકાશ છું, બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું, બરાબર. પણ આપણને ભૂલાઈ જાય એટલે અર્જુન પાછા પૂછે, ભગવાન ટેકનિક આપો ને. પાછું હજી થોડી કઈક વધારે ટેકનિક હોય તો તમને યાદ જ કરવા છે, હવે તો તમારું સ્મરણ જ કરવું છે, કઈક ટેકનિક આપો. ત્યારે ભગવાન કહે છે મને યાદ કરો કવિમ તરીકે. કવિમ એટલે શું? કવિમ નો એટલે ઓળખ ને કે જે કવિતા લખે, પોએટ, એ નહીં. કવિમ એટલે શું? તો કે સર્વજ્ઞ, બધું જાણનાર, ભૂતકાળ, વર્તમાન, ભવિષ્ય બધું જાણનાર. બીજું મને યાદ કરો પુરાણમ. ઘણા બધા એમ કે કૃષ્ણનો જન્મ હમણાં થયો છે, હા, દ્વાપર યુગમાં અંતે. ભગવાન કહે છે હું પુરાણ છું, મારી પેલા કોઈ નથી. તમે કોઈ દિવસ કૃષ્ણનો ઘરડો ફોટો જોયો છે? ગોતી જોજો, નહીં મળે, બરાબર. સ્વયં બ્રહ્માજી બ્રહ્મસ્તુતિમાં લખે છે અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણમ પુરુષમ નવયૌવનમ ચ. કેવા છે? આદ્યમ છે, પુરાણ છે, બરાબર, બધાના આદિ છે. એનો મતલબ એવો ને મોટી દાઢી થઈ ગઈ, ઘરડા થઈ ગયા છે. બધાના આદિ છે ને, હવે કૃષ્ણ ઘરડા થઈ ગયા. નહીં નહીં, નવ યૌવનમ ચ. કેવું છે? નવ યૌવન. કૃષ્ણ કોઈ દિવસ 13-14 વર્ષથી મોટી ઉંમરના કોઈ દી થયા નથી, અને એનાથી મોટો ફોટો તમને ક્યારે દેખાશે નહીં. ઇવન કૃષ્ણના ફોટો તમે ક્યાંય જોશો તો એને ભગવાનને ક્યારે મૂછનો દોરો ફૂટેલો જોશો નહીં તમે. એકે મંદિરમાં રાધા કૃષ્ણનો શ્રી વિગ્રહ જો
તો તમને ક્યારે એવું લાગે કે ના ના કૃષ્ણને મોટી મોટી મૂછું વાળો બનાવ્યો છે? હોય જ નહીં. ભગવાનને મૂછનો દોરો ફૂટ્યો જ નથી. ભગવાનની એટલી ઉંમર જ નથી થઈ કોઈ દિવસ એને મૂછનો દોરો ફૂટે. બરાબર. આ છે પુરાણમ અનુશાસિતારમ. અનુશાસિતારમ એટલે પરમ નિયંતા કહેવાય. નિયંતા એટલે કંટ્રોલર, કે જે સર્જન કરે, પાલન કરે અને વિનાશ પણ કરે. આ બધી વસ્તુનું અલ્ટિમેટ જે બટન છે કોના હાથમાં છે? તો ભગવાન કે અનુશાસિતારમ એ હું છું. બધું મારી અંડરમાં થાય છે. સેમ વસ્તુ છે એ શિવજી છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ ચોથો રુદ્ર ગીતની અંદર સેમ વસ્તુ કે છે કે હા ભગવાન તમે પરમ નિયંતા છો. હે કૃષ્ણ તમે સુપ્રીમ કંટ્રોલર છો. શિવજી કહે છે સેમ વસ્તુ. શિવજી છે બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર પ્રાર્થના કરે છે, કૃષ્ણ કૃષ્ણ જગન્નાથ. સરસ પ્રાર્થનાઓ છે. એ આખા શ્લોકમાં શિવજી ભરી ભરીને વર્ણન કરે છે કે તમે જ પ્રભુ છો, તમે જ નિયંતા છો, તમે જ કરતા છો, તમે જ દાતા છો. એકદમ ક્લિયર છે. લેવલ 2 માં આવશું ત્યારે બધા શ્લોકો આપણે લઈશું ત્યાં. અનુશાસિતારમ. અણુઅણ્યાસમ. અણુઅણ્યાસમ એટલે શું? નાનામાં પણ પ્રવેશ કરે છે ભગવાન. આપણો આત્મા છે એની સાઈઝ કેવડી છે? આત્માની સાઈઝ કેવડી છે? કેવડી? 1 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર? વાળના અગ્રભાગના 10,000 ભાગનો. જો બધાને ખબર છે. બોલો. વાળના અગ્રભાગના 10,000મો ભાગ. બાલાગ્રા સદભાગસ્ય સતતા કલ્પિતસ્ય ચ શ્વેતા સ્વરૂપનિષદ લખેલું છે. બરાબર. હવે આટલી નાની સાઈઝનો આત્મા હોય એની અંદર કૃષ્ણ પ્રવેશ કરી શકે છે, કે જે આત્માને પણ તમે માઇક્રોસ્કોપથી જોઈ શકતા નથી. આજ સુધી કોઈ ડોક્ટરે જોયો નથી. એની અંદર કૃષ્ણ પ્રવેશ કરી શકે છે. એટલે અણુઅણ્યાસમ. બરાબર. સર્વસ્ય ધાતારમ. બધાના પાલન કરનાર તમે છો. અચિંત્ય રૂપમ. ભગવાન તમારું રૂપ છે, તમે નિરાકાર નથી. અચિંત્ય રૂપ છે. બરાબર. અને આદિત્ય વર્ણમ. તમારું તેજ કેવું છે? આદિત્ય. સૂર્ય સમાન છે. સૂર્ય પ્રગટ થાય અંધકાર. સૂર્ય અને અંધકાર બે એક સાથે કોઈ દી રહી ના શકે. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. એવી રીતના ભગવાન અને અજ્ઞાન. જેના જીવનમાં ભગવાન હોય એના જીવનમાં અજ્ઞાન ના હોય. જેના જીવનમાં અજ્ઞાન હોય એના જીવનમાં કૃષ્ણ ના હોય. બે એક સાથે શક્ય જ નથી ને. આદિત્ય વર્ણમ છે ભગવાન તો. બરાબર. બહુ ક્લિયર છે. દિવ્ય છે. ભૌતિક પ્રકૃતિથી પરે છે. આ રીતના યાદ રાખવું. હવે આ બધી વાત થઈ પછી ભગવાન, હવે મૃત્યુ સમય યાદ રાખવાની વાત થઈ, પણ આપણે એમ થાય કે ચાલો મૃત્યુ સમય યાદ કરવું ને એ જેટલું બોલવું અને એટલું પ્રેક્ટિકલી એપ્લાય મૂકવું અઘરું છે ને. તો આપને તમને મને પ્રશ્ન થાય કે ચાલો આખી જિંદગી પ્રેક્ટિસ તો કરીશું. પ્રભુજી તમે કહો છો માની લીધું 8મો અધ્યાય, 8 થી માળા કરવા માંડીએ. પણ જો મૃત્યુ સમયે ભગવાન યાદ ના આવ્યા તો? એવું કોઈક મૃત્યુ થઈ ગયું પ્રભુજી, ઊંઘમાં જતા રહ્યા અને કૃષ્ણ અને રામનું નામ જીહવા ઉપર નહીં હોય તો? અમારું પાણીમાં. આમ તો આનો પ્રશ્ન આગળ આવી ગયો 6થા અધ્યાયમાં. અર્જુને પ્રશ્ન પૂછ્યો હતો ને. બરાબર. શું કીધું હતું અર્જુને? કે ભાઈ ભક્તો છે ભક્તિ કરે તો કહેવાય કે ધોબીનો કૂતરો ઘરનો નહીં ઘાટનો નહીં. તો ભગવાને ત્યાં જવાબ આપી દીધો. પ્રાપ્ય પુણ્યામ કૃતામ લોકાન ઉષિતા શાશ્વતી સમા સૂચનામ શ્રીમતામ ગે હે યોગો ભ્રષ્ટો વિજાયતે. જવાબ ત્યાં આપી દીધો છે. ભગવાન ફરીથી કહે છે મારા ભક્તોએ ચિંતા નથી કરવાની. શું કહે છે? અનન્યા ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસ. જે લોકો અનન્ય ચેતના, પોતાની ચેતના મારામાં મૂકેલી છે, સતતમ સતત મને યાદ કરે છે, યો મામ સ્મરતિ સતત મારું સ્મરણ કરે છે, નિત્યસ નિત્યમ. એક દિવસની વાત નથી, 1 કલાકની વાત નથી, 1 મહિનાની વાત નથી. ઘણા બધા ભક્તિ કરે. અત્યારે તમે જો ગોપીઓમાં ભક્તિ ભાવ આમ પ્રગટ થઈ ગયો છે. 3 વર્ષે એક વખત પુરુષોત્તમ માસ આવે એટલે ભક્તિ આમ છલકાઈને ઉભરો આવી જાય. એવી રીતના નથી કરવાની ભાઈ. 3 વર્ષે એકવાર, 1 મહિનામાં નહીં. અહીં શાસ્ત્ર એમ કે છે કે નિત્યમ નિત્ય સતત. 2 શબ્દ વાપર્યા છે એક શ્લોકમાં. અનન્ય ચેતના મૂકવાની કેવી? સતતમ અને નિત્ય સતત ભગવાનના નામમાં લીન રહેવાનું છે. અને જો આવું થશે, આવું ભક્તિ, એટલે તમે ઇસ્કોનના દરેક ભક્તના ગળામાં બીડ બેગ જોશો. ગમે ત્યાં જતો હશે બીડ બેગ એની પાસે હોય. કોઈને મળવા જાય તો બીડ બેગ. એને ખબર છે કે મને ક્યાંક 10 મિનિટનો ટાઈમ મળી જશે, હું સાઈડમાં બેસીને એક માળા કરી લઈશ. તમે જો ઇસ્કોનના ભક્તોના હાથમાં હંમેશા માળા હોય. સતત ચાલુ જોઈએ છે ને. ભગવાન કહે છે કરવાનું. એટલા માટે આગળ 9મા અધ્યાયમાં પણ ભગવાન હજી આ જવાબ આપણને આપશે. તો આવા જે ભક્તો છે એને ચિંતા નથી કરવાની. ભગવાન કહે છે તસ્ય અહમ સુલભ પાર્થ. હે પાર્થ, એના માટે હું સુલભ છું. જેના હાથમાં માળા છે, જે મારું ચિંતન સ્મરણ કરે છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે,
પાર્થ એને ચિંતા જ નથી કરવાની. એને મૃત્યુ એનું કેમ થશે, હું છેલ્લે યાદ આવીશ કે નહીં, ટેન્શન નહીં લેતા. ડોન્ટ વરી. બરાબર. છેલ્લે ધારો કે આપણું મૃત્યુ નો કરે નારાયણ આઈસીયુમાં થયું અને અમારા જેવા ડોક્ટરોએ કેટલી બધી નળીઓ મોઢામાં નાખી દીધી છે, વેન્ટિલેટર ચાલુ છે, બોલી જ ના શકો તમે, મોઢામાં નળી નાખેલી છે, તો એક પણ શબ્દ ભગવાનનું નામ કેમ લઈએ આપણે? પ્રશ્ન થાય ને. એનો જવાબ ભગવાન સ્વયં વરાહ પુરાણમાં આપે છે. શું કહે છે? વાતાદિ દોષણ મદ ભક્તો, વાતાદિ દોષણ, વાત અને કફના કારણે, નળીઓના કારણે મારા ભક્તોનું ગળું રૂંધાઈ ગયું હશે તો મામ ન ચ સ્મરે તો, કદાચ એ મને નહીં યાદ કરી શકે તો શું થશે? ભગવાન કે ડોન્ટ વરી, અહમ સ્વરામી મદ ભક્તમ. અરે હું મારા ભક્તોને યાદ કરીશ. કેટલી મોટી ગેરંટી છે. કૃષ્ણ કહે છે કે તમે નહીં યાદ કરી શકો, ડોન્ટ વરી, હું સ્વયં યાદ કરીશ. હું તમારી ચેતનામાં પ્રવેશ કરીને તમને યાદ દેવડાવીશ. અને કેટલાય બધા ભક્તોને યાદ દેવડાવેલું છે. તમે ભાગવતમના સવારના ક્લાસમાં આવતા હોય, ધર્મેશ પ્રભુજી છે, એ ઘણા બધા એવા ભક્તોની જીવની લેતા હોય છે, બરાબર, એની બાયોગ્રાફી, કે એને મૃત્યુ સમયના એના જે એક્સપિરિયન્સ છે શેર કરતા હોય છે. ભગવાન સ્વયં પ્રગટ થઈ ને યાદ દેવડાવે છે, બરાબર. અને ખાલી યાદ દેવડાવે છે તો કે નહીં, પરમામ, બરાબર, કે નયામી પરમામ ગતિ, એને હું પરમ ગતિ પણ આપીશ, ભગવત ધામમાં લઈ જઈશ. કેટલી મોટી ગેરંટી જેવી જો. કૃષ્ણ ભક્તોનો કોઈ દિવસ પતન શક્ય જ નથી. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. તમે એક વખત વૈષ્ણવ બની ગયા, એક વખત કૃષ્ણના શરણે જતા રહ્યા, તમારું પતન શક્ય નથી. કૃષ્ણ ગમે એમ કરીને ધામમાં તમને લઈ જશે, બરાબર. એવી ઈચ્છા, એવું એસોસિએશન તમને પ્રગટ કરશે. તમે હૃદયમાં ઈચ્છા પ્રગટ કરો, વ્યવસ્થા કૃષ્ણ કરશે. હવે આપણને એમ થાય કે અહીંયા બહુ મજા આવે છે, ભગવાન તમે પ્રભુજી કયો તો છો માળા અને બધું, પણ અહીંયા અમને બહુ મજા આવે છે જગતમાં. નવું મૂવી રિલીઝ થાય, મૂવી જોવા જઈએ, શિમલા જઈએ, દીવ જઈએ, ગોવા જઈએ, હોટલમાં જઈએ, કેવો આનંદ આવે છે. અને પ્રભુજી તમે એમ કહો છો માળા કરો ને અહીંયા ખાલી દુઃખ જ છે, દુઃખ સિવાય કઈ નહીં મળે. તો હું નથી કહેતો, ભગવાન સ્વયં અહીંયા કે છે, મામુ પેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત ઉપર એક બેનર મારેલું છે. શેનું બેનર માર્યું છે? દુઃખાલયમ, બરાબર. ભોજનાલય લખ્યું હોય, બરાબર, અંદર શું મળે? ભોજન મળે ને ભોજનાલયમાં. રૂગ્ણાલય લખ્યું હોય તો અંદર રૂગ્ણ મળે, રૂગ્ણ એટલે દર્દી, બરાબર ને. શું મળે અંદર? એ જ મળે ને. આ અનંત બ્રહ્માંડોનું સર્જન થયું, એના ઉપર એક લેબલ લાગ્યું, દુઃખાલયમ, બરાબર. સ્વયં બ્રહ્માજી, બરાબર, દસમ સ્કંદની અંદર કહે છે કે આ દુઃખનું સ્થાન છે. સર્જન મેં કર્યું છે, પણ મને ખબર છે કે અહીંયા દુઃખ સિવાય કઈ નહીં મળે, કારણ કે તમે બધા ઓરિજિનલ આઈડેન્ટિટી ભૂલી ગયા છો, એટલા માટે. તો અહીંયા ભગવાન કહે છે કે આ જગત છે દુઃખાલયમ છે, નાપનુવંતી મહાત્માનમ. ખરેખર જે મહાત્મા લોકો છે, ખરેખર જે બુદ્ધિશાળી લોકો છે, એ કોઈ દિવસ આ જગતમાં રહેવા માટે ઈચ્છા રાખશે નહીં. ક્યાં આવશે? તો કે સંસિદ્ધિમ પરમામ ગતિ. એ લોકો મારી પાસે જ આવી જશે, બરાબર. કારણ કે મારે દૂર નહીં. એક વખત કોઈ ભગવદ ગીતા ભાગવતમ વાંચે અને થોડુંક શ્રદ્ધાપૂર્વક, ડાઉટ વગર જો ચાલુ કરે, તેને ખબર પડી જાય કે આ જગત મારા માટે નથી, બરાબર. મારું જે કઈ ફેમિલી, ઘર, પરિવાર, એ તો મારા પૂર્વજન્મના કર્મના કારણે આ વખતે પ્રાપ્ત થયું, શાશ્વત નથી. આ ઘર, પરિવાર, ફેમિલી, ધર્મ, દેશ લાસ્ટ બર્થમાં નહોતો તમારી પાસે. લાસ્ટ બર્થમાં તમારી પાસે બીજું કંઈક હતું, ને નેક્સ્ટ બર્થમાં પણ બીજું કંઈક હશે. પ્રભુપાદ એક સરસ ઉદાહરણ આપે છે. એક વ્યક્તિ છે, આખી જિંદગી, બરાબર, ભવ્યાતિ ભવ્ય મહેલ બનાવે છે, મોંઘું દાટ મકાન બનાવે છે એક વ્યક્તિ છે, અને વ્યક્તિનું મૃત્યુ થાય છે. ને મૃત્યુ થયા પછી વ્યક્તિનો જન્મ નીચલી જાતિમાં. હવે જયારે નીચલી જાતિનો પ્રયોગ કરું તો તમારે સમજી લેવાનું, કઈ હરિજન દલિતની વાત નથી. અહીંયા ગુણથી નીચી જાતિની વાત છે. પછી ભલે બ્રાહ્મણનો દીકરો હોય, એ તો સમજી ગયા ને. હવે આપણે 9માં, અહીંયા 8મા અધ્યાયમાં આવ્યા. અહીંયા આપણે કોઈની કહેવાય ને ઉપેક્ષા અવગણના નહીં કે ભાઈ હરિજન છે, દલિત છે, નીચી જાતિ. નીચી જાતિનો મતલબ એ થાય કે જેમાં ગુણ કર્મ નીચી કક્ષાના છે. હવે એવી જગ્યાએ એ વ્યક્તિનો જન્મ થયો, પણ પૂર્વ જન્મ યાદ રહે છે એને કે આ ભવ્યાતિ ભવ્ય ઘર છે ને મેં બનાવેલું છે. એક દિવસ એ વ્યક્તિ જાય છે એના ઘરમાં, અને ત્યાં જઈને હોલમાં જઈને બેસી અને પગ ઉપર પગ ચડાવીને બેસીને એમ કે છે કે આ ઘર મેં બનાવ્યું છે, અને આ ઘર બનાવવા માટે મારી ખૂબ જ મહેનત આની પાછળ રહેલી છે. એ ઘરના એના જ પોતાના પૂર્વજન્મના દીકરાઓ ચપ્પલેથી મારીને એને બહાર કાઢે છે. ધેટ ઇઝ રિયાલિટી, બરાબર ને. આપણને એવું લાગે કે હું અહીંયા ઓલું કરી લઉં, તે પ્રભુપાદ એક્ઝામ્પલ આપે છે, અને આ વાસ્તવિકતા છે, બરાબર ને. તો આ જગત છે, ધેટ ઇઝ
દુઃખાલયમ, આ દુઃખ સિવાય આપણને બીજું કઈ મળશે નહીં. તો તમને ને મને પ્રશ્ન થાય કે ભાઈ અહીંયા દુઃખ નહીં મળે, સ્વર્ગમાં તો સોરી અહીંયા સુખ નહીં મળે, સ્વર્ગમાં તો સુખ મળશે ને. ઉપરના લોકમાં વહી જઈશું પુણ્ય કરીને દાન કરીને, ત્યારે ભગવાન ઉમેરી દે છે આગળના શ્લોકમાં, આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તિનો અર્જુન. અરે અર્જુન, આ બ્રહ્મ ભુવાન લોકાન, બ્રહ્માજીના લોક થી લઈને નીચેના નરક લોક સુધીના બધા જ લોકમાં સેમ વસ્તુ છે. પુનરાવર્તિનો અર્જુન, જન્મ મૃત્યુ જરા વ્યાધિ સુખ દુઃખ ની સાયકલ ચાલુ છે. એટલે એવું ના માનતો કે સ્વર્ગમાં જઈને તમે સુખી થઈ જશો. સ્વર્ગમાં ઇન્દ્ર આજ સુધી સુખી થયા નથી. બરાબર, અહીંયા કોક તપસ્યા કરે, ઇન્દ્રનું બીપી તરત વધવા માંડે છે, તરત એનું સિંહાસન ડોલવા માંડે છે. સુખ તો ત્યાંય નથી સ્વર્ગમાં જઈને પણ, જ્યાં આપણા દેવી દેવતાઓ રહીએ છે સ્વર્ગ, જેની તમે ને હું ઉપાસના કરીએ, જેની પાસે તમે ને હું માગીએ છીએ ને માનતા કરી કરીને, એની જે જગ્યા એનું એડ્રેસ છે સ્વર્ગ છે, ત્યાં પણ શાંતિ નથી. બરાબર, એમને પણ જયારે વિપત્તિ આવે ને ત્યારે ઇન્દ્રની આગેવાનીમાં બ્રહ્માજી પાસે જાય, બ્રહ્માજીની આગેવાનીમાં શિવજી પાસે જાય, શિવજીથી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય તો ઠીક, નહીતર શિવજીની આગેવાનીમાં બધા ક્ષીરસાગરના સમુદ્રે ઉભા રહીએ છે અને ભગવાન નારાયણને પ્રાર્થના કરે છે, ભગવાન પ્રગટ થાવ. બરાબર, અલ્ટિમેટલી તો ભગવાન પાસે બધાને જવું પડે. સ્વર્ગના લોકોમાં શાંતિ નથી, ત્યાંય વારંવાર જન્મ મૃત્યુ જાય. તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભગવાન જો તમે લોકો મારી પાસે આવી જાઓ, મામુ પેત્ય તું કંતે પુનર્જન્મ ન વિધિ. એક જ જગ્યા એવી છે કે જો ગોલોક ધામમાં જઈશો તો પાછો જન્મ થશે નહીં. બાકી બ્રહ્માજીનું સવાર પડે ત્યારે આપણે બધા પ્રગટ થાય, રાત પડે ત્યારે મરી જઈએ છીએ. લેવલ 2 માં મિની પ્રલય અને મહાપ્રલય એ તમને ડિટેલમાં ભણાવવામાં મળશે. ત્યારે તમને ખબર પડશે કે આ શું છે, સવારે પ્રગટ થવું, સાંજે. ત્યારે ભગવાન આ કે છે, અર્જુનના હૃદયમાં પ્રશ્ન થાય, ભગવાન તો આના સિવાયની એક એવી જગ્યા બતાવો કે જ્યાં જન્મ મૃત્યુ નથી, સર્જન પ્રલય નથી. ભગવાન કે હા, એક એવી અવ્યક્ત પ્રકૃતિ છે, એ શાશ્વત છે. ત્યાં વ્યક્ત અવ્યક્ત સર્જન વિનાશ છે ને પરે સર્વોપરી છે, કદાપી નષ્ટ ના થનારી છે. આ જગતનું બધું નાશ થઈ જાય પણ મારું ધામ નાશ થતું નથી, ભગવાન ક્લિયરલી કહે છે. બરાબર, અને એ જગ્યાને અવ્યક્તો અક્ષર, ઘણા બધા આમાંથી શબ્દ ઉપાડી અને એમના ધામનું નામ અક્ષરધામ, આવું ઘણું બધું નામ આપતા હોય છે. ખરેખર એ અક્ષરધામ છે, કૃષ્ણનું છે. આ શ્લોકની અંદર ભગવાન કહે છે કે યસ, અવ્યક્તો અક્ષર, જેને વેદાંતિઓ જે છે એને અક્ષર એટલે કે અવિનાશી કહે છે. અક્ષરધામ એટલે અવિનાશી ધામ છે. પણ ભગવાન કે મારું છે અક્ષરધામ, અવિનાશી ધામ માત્ર કૃષ્ણનું છે, બીજા કોઈનું નથી. અહીંયા બીજા કોઈ લોકની ચર્ચા નથી. ઇવન અહીંયા કૈલાસની પણ ચર્ચા નથી. અહીંયા બહુ ક્લિયરલી છે, બરાબર, કે માત્ર ને માત્ર ભગવાનનું એક ધામ એવું છે જે અવિનાશી છે. અને યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ, એને કોઈ પ્રાપ્ત કરી લે પછી પાછું અહીંયા આવવું પડતું નથી. અને એ ધામ માત્ર મારું છે. તદ્ધામમ પરમમ મમ, મમ એટલે મારું, મારા સિવાય એવું કોઈનું ધામ છે જ નહીં અર્જુન કે જ્યાં ગયા પછી પાછું આવવું ન પડે. બાકી બધે જાવ પાછું આવવું પડશે. રિટર્ન ટિકિટ કન્ફર્મ. તમે ગોલોક ચાર્ટ તમારી સામે છે, થોડો યાદ કરી લો. બરાબર, અહીંયા જે છે ભગવાનનું ગોલોક ધામ, આ ભગવાનનું વૈકુંઠ ઓફિસ, અને આ આપણા ગ્રહો જ્યાં તમે હું છે. સ્વર્ગ આમાં જ છે, આપણા દેવી દેવતા આમાં જ છે, અહીંયા નથી. વૈકુંઠમાં નથી, ગોલોકમાં નથી દેવી દેવતાઓનું સ્થાન. ભક્તિ કરીશું તો ભગવાનની લીલાઓમાં પ્રવેશ મળશે. કઈ ને કઈ સ્વરૂપે 5 અલગ અલગ ભાવ છે. બરાબર, શાંત ભાવ હોય, દાસ્ય ભાવ હોય, સાખ્ય ભાવ હોય, માધુર્ય ભાવ હોય, વાત્સલ્ય ભાવ હોય. કોઈને કોઈ રીતના આપણને ભગવાનની સેવા મળશે. બરાબર, રાજા કુલશેખરની પ્રાર્થનાઓ, નાની એવી બુક છે. રાજા કુલશેખર કહે છે કે ભગવાન અત્યારે મારી ઇન્દ્રિયો બરાબર છે ને, મને અત્યારે તમારા ચરણ કમળમાં લઈ લો, અત્યારે જ. મૃત્યુ સમયે કદાચ ના યાદ આવે તો, બરાબર, તો શું તમને ખાતરી છે કઈ દુઃખ મળે કે તમને એવું લાગે મજા આવે છે? બરાબર, હકીકતે ભગવાને કીધું છે મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન મન સષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી 15મા અધ્યાયમાં પણ આવશે કે આપણે સતત કરસતી સંઘર્ષ છે. અરે જીવવાનો સંઘર્ષ ચાલે છે. શું લાગે તમને? જીવવું હોય ને દરેક સેકન્ડે શ્વાસ ખેંચવો પડે છે, લેવો પડે છે, એ સંઘર્ષ છે. એકાદ એવા રૂમમાં જતા રહ્યો, બરાબર, જ્યાં ખૂબ ધુમાડો હોય, પછી જીવીને બતાવો કેટલો સંઘર્ષ છે. તમે જે લોકો કહેવાય કે હાઈટ ઉપર ગયા હશે હિમાલયમાં, એને ખબર પડશે કે ત્યાં હવા પાતળી હોય, શ્વાસ લેવામાં કેટલી તકલીફ પડે. બરાબર, ઓક્સિજનના સિલિન્ડર સાથે રાખવા પડે. અરે શ્વાસ લેવામાં ક્ષણે ક્ષણે સંઘર્ષ છે. અને તમને અને મને એમ થાય કે આ મજા છે, તો આ સૌથી મોટું આપણું અજ્ઞાન છે.
આ બધું સમજાવતા સમજાવતા છેલ્લા શ્લોકની અંદર ભગવાન પાછું જેમ છઠ્ઠા અધ્યાયના અંતે આપ્યું હતું ને કન્ક્લુઝન, એમાં અહીંયા આઠમા અધ્યાયના અંતે ભગવાન પાછા કન્ક્લુઝન ઉપર આવ્યા, સાર ઉપર આવ્યા. શું? તો કે વેદે શું? વેદો વાંચીને જે ફળ મળે તે. યજ્ઞે શું? યજ્ઞો કરીને જે ફળ મળે તે. તપ શું? તપ કરીને જે ફળ મળે તે. દાને શું? દાન કરીને જે ફળ મળે તે. યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. આ બધું કરવાથી જે કઈ ફળ મળશે અર્જુન, અત્યંતિ તત્સર્વમિદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપેતિ. જો યોગી છે પરમ સ્થાન, બરાબર, ભગવાન શ્રી કૃષ્ણ ની જો ભક્તિ કરશે, આ યોગીનો અર્થ ભક્તિ યોગી ને આપણે ભણી લીધું ને છઠ્ઠા અધ્યાયના અંતે, બરાબર. તો ભક્તિ યોગી જો, બરાબર, કોઈ પણ વ્યક્તિ ભક્તિ યોગની પ્રેક્ટિસ કરશે ને ભક્તિમાં ઉન્નત થશે તો અત્યંતિ તત્સર્વમિદમ વિદિત્વા ઉપરના બધા જે અલગ અલગ વિધિ છે, વેદો, યજ્ઞો, તપ, દાન, એને ઓળંગી જશે, એનાથી પણ શ્રેષ્ઠ. અને આ બધાનું ફળ તો મળશે જ. એટલે ખાલી ભક્તિ કરવાથી તમને દાનનું ફળ મળે, તમને વેદો વાંચવાનું ફળ મળશે, તમને યજ્ઞ કરવાનું ફળ મળશે, અને તમને તપ કરવાનું ફળ મળી જશે. ખાલી ભક્તિ કરવાની છે. નરસિંહ મહેતાને શું લાગે છે ને એને ખબર નહોતી કે વેદો વાંચવા જોઈતા હતા. નરસિંહ મહેતાને ખબર નહોતી કે હું યજ્ઞ કરું, હોમ હવન કરું. નરસિંહ મહેતાને ખબર નહોતી કે હિમાલયની ગુફામાં જઈને તપ કરું. પણ એને ખબર હતી આ શ્લોક. નરસિંહ મહેતા જ્ઞાની હતા, બધું જ જ્ઞાન હતું, એને ખબર હતી કે આમાં કંઈ પડવાનું નથી. આપણે એક જ વસ્તુ કરીએ, યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચાદ્યમ. ખાલી એટલું જ કરવાનું છે કે કેવળ ભગવાનની ભક્તિ કરવાથી સર્વ ફળો પામે છે ને અંતે સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત થાય છે. બરાબર. તો આવું જે આ મૃત્યુનું સાયન્સ અને આ જે પ્લાન, અને પ્લાન કહેવાય, પોલિસી કહેવાય. અને આ જે ચેપ્ટર છે ને એને પોલિસી કહેવાય. આ પોલિસી ડોક્યુમેન્ટ છે તમારી સામે જે મેં વાંચ્યું એ આજે. ઓલા ખબર છે ને LIC વાળા તમને બોલાવીને ફોન કરી કરીને કહે છે ટર્મ પ્લાન લઈ લો, બરાબર, જીવન કે સાથ ભી ઓર જીવન કે બાદ ભી, આવું જ કંઈક છે ને લગભગ, બરાબર. હવે એ બાદ હોય કે ના હોય પણ અહીંયા કન્ફર્મ છે, બરાબર. અને બીજું, આનું પ્રીમિયમ બહુ ઓછું છે. ઓલામાં તો પ્રીમિયમ અત્યારે બહુ વધારે છે, અને એમાં એકાદું પ્રીમિયમ ચૂકાઈ ગયું ને તો ફળ બિલકુલ નહીં. કાર્યક્રમ પૂરો, પોલિસી પૂરી થઈ જાય. અહીંયા એવું નથી. પ્રીમિયમ ભરવાનું ચાલુ કર્યું, 1 માળા 2 માળા 3 માળા, પ્રીમિયમ ચૂકાઈ ગયું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, અર્જુન ઘોષણા કરી દે, મારા ભક્તોનો તો નાશ જ નહીં થાય, હું બીજો ચાન્સ આપી દઈશ તરત. તો આવી પોલિસી આપણે શું કામ ના સ્વીકારવી જોઈએ જ્યારે શાસ્ત્રો આટલા બધા ક્લિયર છે તો, બરાબર ને. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.